भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपीश गोपिका कान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને ઇસ્કોનના મંગલુરુ સ્થિત મંદિર રાધા ગોવિંદ મંદિરના પ્રમુખ શ્રી નમનીસા દાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આ ભગવદ્ ગીતા સમજવાને 18 દિવસના યજ્ઞનો આરંભ કરવા જઈ રહ્યા છે. એમાં આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક ભર્યું અને ભાવભર્યું સ્વાગત છે. આ 18માં આપણે દિવસમાં જે ઓનલાઈન કોર્સ શરૂ કરવા જઈ રહ્યા છે એ આપણે આ નમનીસા દાસ પ્રભુજીના આયોજન હેઠળ છે અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આગળ વધીએ છીએ. તો એમાં આપણે આ 39મો બેચ છે. દર મહિને એના પહેલા સોમવારે આપણે આ નવો બેચ શરૂ થાય છે. એટલે કે આપ સમજી શકો છો કે 39મો બેચ એટલે કે લગભગ 3 વર્ષથી વધારે આ યજ્ઞ જે નમનીસા દાસ પ્રભુજીએ કોરોના કાળ દરમિયાન જે આરંભ હોય તો એ અવિરત પ્રમાણે ચાલે છે અને આપણે બધા એનો લાભ લઈ રહ્યા છીએ. અને આજ સુધીમાં લગભગ 8 લાખ ભક્તો એમાં જોડાઈને એમાં અલગ અલગ લેવલનો લાભ લીધેલો છે અને એમાં આગળ વધી રહ્યા છે પોતાની આધ્યાત્મિક સફરમાં. હવે આપણે જોઈએ આપણી રૂપરેખા આપણે જાણી લઈએ કે આપણે 18 દિવસનો જે યજ્ઞ આરંભ છે એને આપણે કેવી રીતે આપણે આમાં આગળ વધશું. સૌ પ્રથમ આપણે શું છે કે ભગવદ્ ગીતા જે છે આપણે પવિત્ર અને આધ્યાત્મિક ગ્રંથ છે આપણે, અને એને 18 દિવસમાં સમજવું ડેફિનેટલી થોડું મુશ્કેલ છે. ઘણી વાર લોકો તમે જોજો કે 4 થી 5 વાર બી ગીતા વાંચેલી હોય તેમ છતાં પણ એમને એમાં સમજાય નહીં પૂરું, કારણ કે શું યોગ્ય માર્ગદર્શન ન મળેલું હોય અને કંઈક ને કંઈક એના મનમાં સાચા પેલા તો ભક્ત બી ન હોય અને એ રીતે આવી રીતે ખાલી ભગવદ્ ગીતાનું એક પુસ્તક તરીકે જો પઠન કરીએ, આપણે એનું ધ્યાન કરીએ તો આપણને પૂરેપૂરું સમજવામાં નથી આવતું. એમાં ડેફિનેટલી કોઈક આપણે માર્ગદર્શનની આપણને જરૂર પડે છે. એટલે આપણે આજે 18 દિવસમાં આપણે જે ભગવદ્ ગીતાનું જે આપણે અધ્યયન કરવા જશું એની રૂપરેખા આવી રીતે રહેશે કે આપણે આ જે છે એલિમેન્ટરી લેવલ અથવા પ્રારંભિક અથવા આરંભિક લેવલ છે આપણે, એટલા માટે આને લેવલ 1 તરીકે ભગવદ્ ગીતાના લેવલ 1 તરીકે આપણે શરૂ કરીએ છીએ. અને આ 18 દિવસમાં આપણે ભગવદ્ ગીતામાં આપણે આપ જાણો છો કે 18 અધ્યાય છે. એ 18 અધ્યાય એક દિવસમાં એક અધ્યાય આપણે કવર કરશું અને એમાં મેઇનલી આપણે શેના ઉપર કન્સન્ટ્રેટ અને ફોકસ કરશું તો આપ જાણો છો કે ભગવદ્ ગીતા
આ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેના સંવાદ રૂપી છે અથવા તો એક કાવ્ય રૂપી છે. એટલે કે ઈ કાવ્ય અથવા એ સંવાદનો અથવા એ ડાયલોગનો જે પ્રમાણે ફ્લો હતો, જેમ ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, અર્જુન પ્રશ્ન પૂછે છે, ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, એટલે એ જે ફ્લો અથવા જે પેટર્ન હતું એના ઉપર આપણે વધારે ફોકસ કરશું કે જેથી કરીને આપણને કન્ટિન્યુઅસલી 18 અધ્યાયમાં જે છે શું મેઇન નો થીમ છે આપણને એ સમજાઈ જાય અને દરેકે દરેક અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહેવા માંગે છે અથવા આપણને શું જ્ઞાન મળેલું છે એના ઉપર આપણે વધારે ફોકસ કરશું. અને એના સંદર્ભમાં જે આપણે અગત્યના અથવા અમુક જે મુખ્ય શ્લોક છે દરેક અધ્યાયના એ આપણે લેશું. ટોટલ 18 અધ્યાયમાં 108 શ્લોક એવા છે કે જે બહુ મહત્વના અને અગત્યના છે. તો આપણે ડેફિનેટલી 108 શ્લોક તો આપણે આવડી જ લેશું. એનાથી સાથે સાથે આપણે ઉપરાંત વધારા પણ શ્લોક આપણે લેશું. અને કોક અધ્યાય બહુ નાના છે જેમાં ફક્ત 20 શ્લોક જ છે, જેમ કે 12મો અધ્યાય ભક્તિ યોગ અને પુરુષોત્તમ યોગ, એમાં પણ ફક્ત 20 શ્લોક છે. તો આ બંને અધ્યાય હોઈ શકે આપણે પૂરેપૂરા લેશું, આપણે એક શ્લોક આપણે કવર કરશું. અને બાકી જે બધા મોટા અધ્યાય છે જેમ કે બીજા અધ્યાયમાં 72 શ્લોક છે, 18મા અધ્યાયમાં 78 શ્લોક છે, તેમાં પણ જે મહત્વના અને અગત્યના શ્લોક છે એ પણ આપણે કવર કરી લેશું. કારણ કે આપણે શું છે મેઇન એનો જે ફ્લો છે, પેટર્ન છે, એને આપણે મિસ નહીં કરીએ. એટલે કે શું જ્ઞાન આપણને દેવા માંગે છે ભગવાન શ્રી કૃષ્ણ, એ ડેફિનેટલી આપણે સંપૂર્ણ રીતે કવર કરશું. એટલે કે 18 દિવસમાં આપણે 18 અધ્યાય કવર કરશું. અને પછી એનો બીજો મહત્વનો ઉદ્દેશ આપણે શું રહેશે 18 દિવસના ઓનલાઈન કોર્સનો, આપણે કે ભાઈ મહત્વના શ્લોક સમજીને આપણે શું જ્ઞાન છે એ તો સમજશું, પણ સાથે સાથે આપણે શું છે જે આગળના બધા જે લેવલ જે છે, જેમ કે આને લેવલ 1 પ્રાથમિક અથવા આરંભિક લેવલ કહેવાય છે, તો એવી જ રીતે પણ લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5 પ્લસ બ્રિજ ક્લાસીસ છે, પ્લસ ભક્તિ વિક્ષાના ક્લાસીસ છે. આ બધા ક્લાસીસ આપણે ઇસ્કોન મંગલુરી દ્વારા આપણે આયોજિત થાય છે. અને સૌથી સરસ મજાની મોટી વાત એ છે કે ભાઈ આ બધા ક્લાસીસ અથવા જે બધા વર્ગો છે એબ્સોલ્યુટલી 100% ફ્રી છે. કોઈ પણ આપણે એમાં કિંમત ચૂકવવી પડતી નથી. જો કિંમત ચૂકવવી પડતી હોય ને તો ફક્ત એક જ કિંમત છે, આપણો બહુમૂલ્ય સમય આપણે આપવાનો છે. અને એ પણ આપણે જાણી શકશું કે આપણે જેમ કે આમાં આપણે 1 કલાકનો ટાઈમ આપશું, પણ 1 કલાકની અગેન્સ્ટમાં આપણને કેટલું મોટું રિટર્ન મળે છે ને એની કલ્પના પણ આપ નહીં કરી શકો. તો એવી જ રીતે આપણે ડેફિનેટલી લેવલ 1, લેવલ 2, લેવલ 3 જેમ જેમ આપણે આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધશું, આપણને ખબર પડશે કે ભાઈ આપણે કેટલી બધી ધન દોલત આપણે આમાંથી કમાઈએ છીએ. સાચી ધન દોલત શું છે એ આપણને ખબર પડશે. પહેલા તો આપણે સાચી ધન દોલત શેને સમજીએ છીએ? રૂપિયા પૈસાને સમજીએ છીએ. પણ જ્યારે આપણે ભગવદ્ ગીતા સમજશું ત્યારે આપણને ખબર પડશે કે આ ધન દોલત સાચી ધન દોલત નથી. આપણે મનુષ્ય જીવન જે આપણને અમૂલ્ય જીવન મળેલું છે એમાં આપણે શું કમાવવું જોઈએ એ વધારે મહત્વનું છે. અને જ્યારે આપણે એ જાણીને આપણે આગળ વધશું ત્યારે આપણને અહેસાસ થશે કે આટલા વર્ષો આપણે જિંદગીના જે આપણે ખર્ચા છે એમાં આપણે જે કમાણા છીએ એની અગેન્સ્ટમાં આપણે ફક્ત 1 કલાક આપણે સમય આપીને કેટલું મોટું આપણે ધન એકત્રિત કરી શક્યા છે. અને એમાં જો આપણે આગળ વધીએ તો આપણા જેવા પુણ્યશાળી ભાગ્યશાળી આપણે સૌથી વધારે આપણને માની શકીએ. તો આ રીતે આપણા મેઇન 3 ઉદ્દેશ રહેશે કે ભાઈ આપણે આવી રીતે આપણી આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધારશું અને એવી રીતે આપણા મનુષ્ય જીવનનું જે આપણે મૂલ્ય જે છે એને આપણે આંકશું અને એને આપણે પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધશું. હવે જે આપણે ઓનલાઈન કોર્સ છે એટલે કે ઝૂમ દ્વારા આપણે બધા અત્યારે જોડાયેલા છે, એટલે કે વર્ચ્યુઅલી જોડાયેલા છે, તો એની પણ થોડી ઘણી આપણે એટિકેટ છે અથવા તો આપણે કેવી રીતે આને કન્ડક્ટ કરશું આ બધા ક્લાસીસ એ પણ આપણે થોડુંક જાણી લઈએ. સૌપ્રથમ આપણે જોયું હશે કે ભાઈ આપણે 6 વાગ્યાનો આ બેચ છે, પણ આપણે શું છે 5:30 થી આપણે શ્લોક પઠન શરૂ કરી દઈએ છીએ. તો શ્લોક પઠન શું છે? એ પર્ટિક્યુલરલી એ દિવસે જે અધ્યાય લેવામાં આવશે એના જેટલા શ્લોકો છે એ બધા આપણે શ્લોકોનું પઠન કરશું અને સાથે સાથે આપણે એનું ગુજરાતી ભાષામાં, કારણ કે આપણે આ ગુજરાતી ક્લાસ અટેન્ડ કરીએ છીએ એટલે એનું ગુજરાતી ભાષામાં અનુવાદ પણ આપણે લેશું. જેમ કે આ બધા સવારે આપણે જોયું લગભગ 10, 12, 13 જણા લોકો જોડાયેલા હતા, તો શ્લોકા પઠન અને અનુવાદમાં જોડાયેલા હતા, બધાએ લાભ લીધો. તો દીપ્તિ માતાજી જે છે આપણે એ શ્લોકા પઠનની આપણને સેવા આપે છે, ઘણા મહિનાથી આપણને સેવા આપે છે. ઇનફેક્ટ આપણે કહી શકીએ કે ઘણા વર્ષોથી આપણને સેવા આપે છે, કારણ કે ઓલરેડી 3 વર્ષથી આપણે આ ક્લાસીસ ચાલે છે. અને એવી જ રીતે રાજેન્દ્ર પ્રભુજી પણ આપણને શ્લોકા અનુવાદની સેવા આપે છે, એ પણ ઘણા વર્ષથી આપણને સેવા આપે છે. તો આ બધા માટે પણ આ એક બહુ મોટો લાભો છે અને તક છે, કારણ કે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ સાંભળવા અને કરવા એ પણ એક આપણે કહીએ ને કે યજ્ઞ જેવું છે.
કારણ કે 17મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ પણ એક આપણી વાણીનું તપ છે, આપણા શરીરનું તપ છે. તો જે લોકો જોડાય છે ડેફિનેટલી એના માટે શરીરનું તપ છે, અને જે લોકો પઠન અને અનુવાદમાં સહભાગી બને છે એના માટે વાણીનું તપ છે. તો આવી જ રીતે જેને સંસ્કૃતમાં સારી એવી ફાવટ હોય, થોડા ઘણા એક્સપર્ટ હોય, તો એ દીપ્તિ માતાજીની સાથે જોડાઈ શકે છે, એના સહભાગી બની શકે છે અને આ સેવાનો લાભ લઈ શકે છે. અને એવી જ રીતે અનુવાદમાં પણ જેને આપણને ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો પણ આપણે આમાં જોડાઈ શકે છે અને એનો લાભ લઈ શકે છે આપણે. તો આ રીતે આપણે સવારના પૂરમાં 5:30 આપણે એ પર્ટિક્યુલર અધ્યાયના શ્લોક પઠન અને શ્લોક અનુવાદ લેશું. પછી 6 વાગ્યાથી જેમ આજે શરૂ થયો આપણે એવી રીતે નોર્મલી આપણો ક્લાસ શરૂ થશે. અને હવે શું છે આપણે કે થોડી ઘણું આપણે જે વોટ્સઅપ ગ્રુપના એડમિન છે આપણે, પ્લસ આપણે શું છે અત્યારે જેમ કે હું હોસ્ટ છું, અત્યારે મારી સાથે કોસ્ટ તરીકે વિજયા માતાજી છે. તો ક્લાસમાં પણ એવું કંઈક આપણને જેમ કે હેન્ડ રેઝ કરવાના, કોણે સિક્વન્સમાં હેન્ડ રેઝ કરેલા છે, તો એ બધી આપણને હેલ્પફુલ થશે. આપણને વિજયા માતાજી કોના પ્રશ્ન પહેલા લેવાના, કોના પછી લેવાના, એ બધી બાબતમાં પણ આપણને હેલ્પફુલ થશે. અને અમરીશ પ્રભુજી જે સવારે આપણને વોટ્સએપ ગ્રુપમાં મેસેજ નાખેલો છે આજના દિવસના ક્લાસ માટેની માહિતી માટે, તેવી જ રીતે આપણને જે કાંઈ પણ એમાં કોઈ સંબંધિત આપણને પ્રશ્ન હોય તો અમરીશ પ્રભુજી અને તેજસ પ્રભુજી જે પણ આપણે ઘણા વર્ષોથી સેવા આપી રહ્યા છે બંને જણા, એ લોકોને પણ આપ સંપર્ક કરી શકો છો અને એની મદદ લઈ શકો છો. અને 6 વાગ્યા પછી જેમ આપણે આ ક્લાસ શરૂ થશે પછી આપણે 1 કલાકનો ક્લાસ રહેશે. ક્યારેક હોઈ શકે આપણે 5-10 મિનિટ વધારે લેશું અને ક્યારેક હોઈ શકે આપણે ટાઈમમાં પૂરું થઈ જશે. અને તો આપણે જે પછી ક્લાસ પૂરો થશે પછી આપણે પ્રશ્નોત્તરી રહેશે. તો જે લોકોને પણ આ પર્ટિક્યુલરલી અધ્યાયના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન એ ક્લાસ પૂરો થયા પછી પૂછી શકે છે. અને હું પ્રયત્ન કરીશ કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી અને નમન સદાસ પ્રભુજીના માર્ગદર્શન હેઠળ બને ત્યાં સુધી આપનો સંતોષકારક જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તો આ રીતે આપણે પ્રશ્નોત્તરી થશે અને એના પછી શું છે આપણની પાસે એક લિંક આવશે, એટલે કે એ પર્ટિક્યુલરલી અધ્યાયના રિલેટેડ એક ક્વિઝ લિંક હશે. અને ક્વિઝ લિંક બહુ સહેલી હશે. આપણે જેમ કે ઓપ્શન આપેલા હોય ને, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હોય ને, એમાં સવાલ હશે અને સાથે આપણને ઓપ્શન હશે ABC એવી રીતે કઈ બી, અને આપણે એ રીતે એમાં સાચામાં ટીક મારવાની છે અને પ્રશ્નોત્તરી આપણે સોલ્વ કરવાની છે. અને જ્યારે આપણે 18 અધ્યાયની પ્રશ્નોત્તરી સોલ્વ કરશું ત્યારે આપણને સર્ટિફિકેટ પ્રાપ્ત થશે આપણને ઇસ્કોન મંગલુરુ દ્વારા, જેમાં આપણે નમન દાસ પ્રભુજીના દ્વારા સાઇન કરેલું, હસ્તાક્ષર કરેલું સર્ટિફિકેટ હશે આપણું. અને આપણું પોતાનું નામ જે હશે એ પણ એમાં સરસ રીતે આંકેલું હશે. આપણે ઘણા બધા સર્ટિફિકેટ લાઈફમાં મેળવ્યા જ હશે, ઘણી બધી ડિગ્રીઓ પણ મેળવેલી હશે, પણ એ બધી શું છે ભૌતિક દુનિયાના રિલેટેડ હોય છે. આપણે ક્યારેક આવું કોઈક આધ્યાત્મિક સર્ટિફિકેટ મેળવેલું છે? તો આપણને આ છે ને આધ્યાત્મિક સર્ટિફિકેટ મળશે. અને આ સર્ટિફિકેટની પણ બહુ મોટી વેલ્યુ છે, કારણ કે આ સર્ટિફિકેટ આપણને આગળના લેવલ જવામાં બહુ મદદરૂપ થશે. કારણ કે એકવાર જો આપણે આ લેવલ સર્ટિફિકેટ પ્રાપ્ત કરેલું હશે લેવલ 1નું, તો એ જ આપણને લેવલ 2, લેવલ 3, લેવલ 4માં આપણને જોડાવામાં આપણને મદદરૂપ થશે. આપણે એને પાયારૂપ આપણે માનીને આપણે આગળ વધી શકશું, આપણી આધ્યાત્મિક જર્ની આપણે આગળ વધારી શકશું. તો આ રીતે કોઈને ક્વિઝ સંબંધી કોઈ પ્રશ્ન હોય તો એ પણ અમરેશ પ્રભુજી છે, તેજસ પ્રભુજી છે, વિજયા માતાજી છે, એ બધાને પણ સંપર્ક કરી શકે છે. અને ડેફિનેટલી મને પણ આપ સંપર્ક કરી શકો છો જો કોઈ એવો આપનો કોઈ પ્રશ્ન હોય. નોર્મલી કોઈ એવા ક્વિઝ કે એવા બધા રિલેટેડ હોય તો આ લોકો બધા જે છે એ આપના પ્રશ્નોના જ ઉત્તર આપી દેશે. પણ કોઈ એવો અધ્યાય રિલેટેડ કોઈ ટેકનિકલ પ્રશ્ન હોય, ભગવદ્ ગીતા રિલેટેડ કોઈ પ્રશ્ન હોય કે આપની લાઈફના રિલેટેડ એવો કોઈ પ્રશ્ન હોય તો આપ ડેફિનેટલી મને બી કોન્ટેક્ટ કરી શકો છો. જરૂર નહીં પડે. અને ડેફિનેટલી આપણે શું છે ઇસ્કોન મંગલુરીની એક વેબસાઇટ છે, આપણે ફેસબુક પેજ છે આપણે, અને એવી જ રીતે બધી એના પણ આપ લાભ લઈ શકો છો. વેબસાઇટમાં બી આપણે એમાં લિંક મળી જશે આપણને. વોટ્સએપ ગ્રુપમાં આપણે જે અત્યારે ક્લાસ ચાલે છે એની આપણે લાઈવ રેકોર્ડિંગ આપણે જોયું હશે થાય છે અત્યારે, તો એની પણ આપણને લિંક મળી જશે એમાંથી. અને ક્યારેક કોઈક મિસ આઉટ થઈ ગયું હોય કે કોઈક ઓછું સમજાણું હોય કે ફરીથી આપણને સાંભળવું હોય તો આપણે એની મદદ લઈ શકીએ છીએ. પણ એનો મતલબ એમ નથી કે ભાઈ ક્લાસ આપણે જોઈન ન કરવો અને ખાલી આપણે એ રેકોર્ડિંગ સાંભળી લેવું. કારણ કે રેકોર્ડિંગ કરતા વધારે આપણને ફાયદાકારક ક્લાસમાં જોઈન કરશો. આપણે વર્ચ્યુઅલી જોડાયેલા છે, પણ એમાં એક આપણને આત્મીયતા આવશે, એક પર્સનલ ટચ આવશે, ફિલિંગ આવશે આપણને. અને સાથે સાથે પ્રશ્નોત્તરીમાં પણ ભાગ લેવાનો આપણને લાભ મળશે. કારણ કે હોઈ શકે કે પ્રશ્નોત્તરી વખતે આ રેકોર્ડિંગ ઓફ થઈ જાય આપણે, તો ઘણા બધા ભક્તો એવા પ્રશ્ન પૂછે છે, એ પ્રશ્નોથી આપણને પણ માર્ગદર્શન મળી શકે. હોઈ શકે આપણે પ્રશ્ન પૂછવામાં ઘણીવાર આપણે સંકોચિત અનુભવીએ કે મારે પ્રશ્ન પૂછવો કે નહીં, ડર લાગે છે, ભય લાગે છે, શું થશે શું નહીં. પણ આપણા વતી જો કોઈ બીજા કોઈ ભક્તોએ પ્રશ્ન પૂછેલો હોય તો આપણને પણ ઇનડાયરેક્ટ લાભ મળી શકે છે.
અને આપણને પણ એક જાતનું મોટિવેશન થાય છે કે આપણે પણ ચાલો હવે બીજો આગળ પ્રશ્ન પૂછીએ. કારણ કે શરૂઆત કોઈ કરે એટલે પછી આપણે ઘણી વાર જોઈએ છીએ કેવી લાઈન લાગી જાય છે આપણે પ્રશ્નોત્તરીની. તો ડેફિનેટલી આ પ્રશ્નોત્તરીનો એનો પણ આપ બધા લાભ લઈ શકો છો. એટલે કે આ બધાને આ ક્લાસમાં જોડાવવું પણ જરૂરી છે આપણે. અને એવી જ રીતે આપણે શું છે આમાં અલગ અલગ બધી લિંકો બી છે. આપણે કોઈકને કંઈક સેવા આપવી હોય, જેમ કે આપણે જાણ્યું કે આપણે અત્યારે 39મો બેચ છે અને આ 39મો બેચ એટલે કે 3 વર્ષથી વધારે ચાલે છે. પણ પર્ટિક્યુલરલી ખાલી આ ગુજરાતી લેંગ્વેજમાં છે એવું નથી. ટોટલ 11 લેંગ્વેજમાં આવા આ ક્લાસીસ ચાલે છે. અને 11 લેંગ્વેજમાં પણ એવું નહીં કે ખાલી ફક્ત એક સમયે, એટલે 6 વાગે એમ નહીં, પણ 6 વાગે, ક્યારેક 8 વાગે, બપોરે 4 વાગે, રાતના 8 વાગે, એવી રીતે કરીને 3-4 અલગ અલગ સમયના પણ આપણે ક્લાસીસ છે આપણે. અને પ્લસ પાછું એવું શું છે કે આપણે અત્યારે એડલ્ટ ક્લાસમાં જોડાયેલા છે. તો એવું નથી કે ખાલી આ એડલ્ટ માટે જ ભગવદ્ ગીતા છે. આપણા બાળકો માટે પણ ભગવદ્ ગીતા છે. કારણ કે આપણે આ જ ભગવદ્ ગીતામાં જાણશું કે આપણે જો શરૂઆતથી જ આપણે ઇન્દ્રિયનું આપણે સંયમન કરતા શીખી જઈએ ને તો આપણને બહુ લાભકારી થાય છે. તો એવી જ રીતે આપણે આ કલયુગમાં જો આપણા બાળકોને પણ આપણે જ્ઞાન આપીએ ને તો એ પણ એમને બહુ લાભ થાય છે. એટલે કે બાળકો માટે પણ અલગ બેચીસ છે, યુથ માટે પણ અલગ બેચીસ છે. ઘણા લોકો કહે કે ભાઈ મને આધ્યાત્મિકમાં ઇન્ટરેસ્ટ નથી, હું તો આટલો ભણેલું છું અને આવી રીતે છે. તો આપણે એ સમજી શકશું કે એને પણ ભગવદ્ ગીતા કેટલી હેલ્પફુલ થાય છે. કારણ કે ભગવદ્ ગીતા છે ને એક લાઈફ મેન્યુઅલ છે. જીવનના દરેક સ્ટેજમાં, દરેક સમયમાં, દરેક વયમાં આપણને એ મદદરૂપ થાય છે આપણને. એટલે કે બધા એડલ્ટ માટે, બચ્ચો માટે અને પ્લસ યુથ માટે પણ અલગ અલગ ક્લાસીસ અને અલગ અલગ બેચીસ છે. અને એની ઉપરાંત શું આ લેવલ 1 ના આટલા લેંગ્વેજ, ટાઈમ અને ક્લાસ છે. એના ઉપરાંત શું લેવલ 2, લેવલ 3, લેવલ 4, લેવલ 5 એ બધા પણ આ બધી લેંગ્વેજમાં ચાલે છે. એટલે કે આપ સમજી શકો છો કે કેટલો મોટો અત્યારે આપણે આ મોટો યજ્ઞ નમનીસા દાસ પ્રભુજી જે આરંભ હોય તો 3 વર્ષ પહેલા એનું અત્યારે રૂપ લઈ લીધું છે. તો જ્યાં પણ કોઈ મોટું રૂપ લે ત્યાં શું છે બધા લોકો આક્રમણ બી કરે. એટલે કે શું ઘણીવાર એવા સ્પેમર્સ હોય છે, આપણે ઘણીવાર એવા હેકર્સ હોય છે કે જે આ બધી વેબસાઇટ અને બધાને પોતે હેક કરી લે છે અને અલગ અલગ નામને ખોટા નામથી લોકો ડોનેશન ભેગું કરવાની પ્રવૃત્તિ કરે છે. કારણ કે આ બધા ક્લાસ તો એબ્સોલ્યુટલી આપણા માટે ફ્રી છે. એટલા માટે એનાથી પણ આપણે સાવચેત રહેવાનું છે. કારણ કે ઘણા ભક્તોને શું છે આ બધાની સેવા આપવાનો અનુભવ લેવો હોય છે, લાભ લેવો હોય છે. એ લોકો આ સેવા કરવા માંગે છે. તો ડેફિનેટલી એની જે યોગ્ય સાઇટ છે એના જ ઉપર આપણે જવું અને એવું કઈ યોગદાન કે કઈ આપણે કરવું હોય તો એના મારફત જ કરવું. એમાં બધા ઓથેન્ટિકેટેડ બેંક એકાઉન્ટ ને બધું આપેલું છે આપણે. તો એની પણ લિંક ને બધું જે છે એ આપણે વોટ્સઅપ ગ્રુપના જે એડમિન છે આપણે વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દેશે. કઈ કઈ લિંક છે, આપણે ક્યાં ક્યાં અલગ અલગ ક્લાસીસની લિંક છે, ક્યાં ક્યાં અલગ અલગ ટાઈમિંગની બધી લિંક છે, કઈ જગ્યાએથી આપણે બુક્સ પરચેસ કરવી. ડેફિનેટલી બુક્સ પણ આપણે પરચેસ કરવી પડે. જેમ કે અત્યારે આપણે ભગવદ્ ગીતાના ક્લાસીસ લઈએ છીએ તો જરૂરી છે કે આપણે જેમ આપણે સ્કૂલ કોલેજમાં કેમ ભણવા જઈએ આપણી સાથે આપણે પુસ્તક રાખીએ ને આપણે એ સબ્જેક્ટની આપણે જે સબ્જેક્ટ આપણને ભણાવવાના હોય તો એ પુસ્તક પણ આપણે સાથે રાખવી જરૂરી છે. તો આપણે ઓનલાઈન મારફત દ્વારા આપણે આ ભગવદ્ ગીતા પણ આપણે પુસ્તક ખરીદી શકો છો જો આપની પાસે ન હોય તો. અને એ પણ આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ અથવા યથાર્થ રૂપે જે છે એ ખરીદશો તો આપણને વધારે લાભ થશે. કારણ કે એ પણ આપણે જાણશું કે ગુરુ શિષ્ય પરંપરામાં શું કામે ભગવદ્ ગીતાને આપણે ફોલો કરવી જોઈએ અને શું કામે આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ને આપણે ફોલો કરીએ છીએ. એટલા માટે ભગવદ્ ગીતા વસાવવી બી જરૂરી છે. આપ સૌને વિનંતી છે કે આપની સાથે એક ભગવદ્ ગીતા બી રાખજો એઝ ઇટ ઇઝ યથાર્થ રૂપે આપણે. અને બીજી એક વિનંતી છે કે ભાઈ આપની સાથે કાગળ, પેન, પેન્સિલ અને સાથે લઈને બેસજો. કારણ કે આપણે જેમ સ્કૂલ કોલેજમાં જઈએ ને ખાલી હાથે તો ન જવાય ને. આપણે સાથે ચોપડી, પેન કે કંઈ લઈને જઈએ ને, આપણે પુસ્તક બી લઈને જઈએ ને આપણે. એવી જ રીતે જયારે આપણે ઓનલાઈન યજ્ઞ કરીએ છીએ અને ડેફિનેટલી જે પ્રમાણે આપણે જાણ્યું ભગવદ્ ગીતા એક પવિત્ર અને આધ્યાત્મિક ગ્રંથ છે તો એનો લાભ લેવા માટે પણ આપણે પુસ્તક અને સાથે સાથે કાગળ, પેન, પેન્સિલ રાખવાના. એટલા માટે કે જે કાંઈ પણ પ્રશ્ન આપણને ઉભો થાય હોઈ શકે એટ ધ મોમેન્ટ, પર્ટિક્યુલરલી એ મોમેન્ટમાં આપણને જવાબ ન મળે ત્યારે પણ લખેલો હોય ને તો ક્લાસના અંતે પણ આપ પૂછી શકો છો. અને ઘણા એવા પ્રશ્નો હશે આપની લાઈફના કે એક પર્ટિક્યુલરલી એક અધ્યાયમાંથી આપણને ન મળે. કારણ કે એ પ્રશ્નનો જવાબ ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ અધ્યાયોમાં અલગ અલગ શ્લોક પ્રમાણે આપેલો છે. તો આપણા એ પ્રશ્નને તમે એક જગ્યાએ પાર્ક કરીને રાખજો અને પછી આવી રીતે જયારે બધા શ્લોકોની એક ચેઇન બનાવશો ને અને પછી ચેઇન રૂપે બધા શ્લોકોને જોડશો ત્યારે તમને સવાલનો જે કોરડો રૂપ લાગતો હશે આખા જીવન દરમિયાન એટલો સરસ રીતે એનો ઉકેલ આપને મળી જશે ને કે આપણને વિચારમાં બી નહીં આવે, કલ્પનામાં બી નહીં આવે કે આટલો અઘરો સવાલ હું આખી જિંદગી ગોતતો હતો અને આટલો સરસ એનો સરળ ઉપાય આમાં છે. તો હા, એટલા જ માટે આપણે કહું છું કે બધા પોતપોતાની સાથે કાગળ, પેન, પેન્સિલ અને પુસ્તક રાખજો.
પુસ્તક બી એટલા માટે કે કઈ ચીજ એમાં અંડરલાઈન કરવી હોય તો એમાં અંડરલાઈન કરી શકાય આપણે, અને આવી રીતે આપણે એનો સરસ રીતે આપણે આ 18 દિવસનો ઓનલાઈન ક્લાસીસનો આપણે લાભ લેવાનો છે. તો આ એક આપણે રૂપરેખા તરીકે સમજ્યા કે કેવી રીતે આપણે આ ક્લાસીસ કન્ડક્ટ થશે, ક્લાસીસ કેવી રીતે આપણે આગળ વધારશું, અને ક્લાસીસનો આપણો હેતુ અથવા ઉદ્દેશ્ય શું છે આપણે. તો હવે આપણે આગળ વધીએ. તો ડેફિનેટલી જે પ્રમાણે આપણે જાણ્યું કે ભગવદ્ ગીતા આટલું એક પવિત્ર અને આધ્યાત્મિક પુસ્તક છે, તો આપણા તરફથી બી એક આપણે કમિટમેન્ટ જોઈએ ને. જેમ આપણે ત્યારે સ્કૂલ કોલેજમાં ભણવા જઈએ તો આપણે જેમ કોઈક એક્ઝામ આપવી હોય તો એમાં આપણે શું એટેન્ડન્સની છે ને કે ભાઈ કેટલા દિવસ તમે એટેન્ડન્સ આપી તો તમે એક્ઝામ માટે એલિજિબલ છો કે નહીં બધું. તો આપણે પણ આવી જ રીતે શું છે એક સંકલ્પ લેવો પડે છે કે ભાઈ હા ડેફિનેટલી આપણે પણ આમાં રેગ્યુલર થશું, એક ડિસિપ્લિન કેળવશું, થોડા ગંભીર થશું, કારણ કે આગલી સાઈડમાં આપણે જેમાં જાણશું ને ભગવદ્ ગીતાનું મહાત્મ્ય, એમાં આપણે સમજશું કે ભાઈ ભગવદ્ ગીતાને જો સમજવી હોય ને તો આપણે થોડું સિરિયસ થવું પડે, ગંભીર થવું પડે, અને એવી રીતે આપણે એને સિરિયસ થઈને આપણે એને સમજીએ તો જ આપણે એને સમજી શકીએ છીએ, અને એવી જ રીતે જો સમજીએ ને તો જ આપણને છે ને લાભ મળે છે એના, બાકી નહીં તો છે ને નિરર્થક જાય છે. જેમ મેં શરૂઆતમાં કીધું ને, ઘણા લોકોએ 5 થી 6 વાર ભગવદ્ ગીતા વાંચી હોય છે, પણ શું ફાયદો? કાંઈ નથી. તો આપ સૌનો સહકાર ચાહું છું કે ભાઈ આ બધા મળીને એક સંકલ્પ લઈએ, આપણે બધા મળીને. આપ બધા પોતપોતાને અત્યારે અનમ્યુટ કરી શકો છો અને બધા એક સાથે બોલશો તો બહુ જ ખુશી થશે, અને બહુ સરસ રીતે આપણે આ યજ્ઞ જે છે આપણે શરૂ કરવા આગળ વધશું આપણે. હરે કૃષ્ણ. સર્વેને વિનંતી છે પ્લીઝ અનમ્યુટ કરીને આપણે શરૂ કરો. હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ શ્રી પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે હરે કૃષ્ણ, કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ધન્યવાદ સર્વેને. અને જેણે સંકલ્પ નથી લીધો, કદાચ મનમાં ને મનમાં સંકલ્પ લઈ લ્યો તો પણ સારું છે આપના જ માટે. અને હજી એક વિનંતી છે આ બધાને સંકલ્પની સાથે સાથે, જો આ બધાના પોતાના વિડીયો ઓન રાખશો ને તો બહુ સારું થશે. કારણ કે શું છે, મને પણ ખબર પડશે કે કોને કોને હું અત્યારે સંબોધી રહ્યો છું આપણે. કારણ કે શું છે, જેમ કે બધા હોઈ શકે પોતાને મ્યુટ તો રાખેલા જ છે, કારણ કે મ્યુટ એટલા માટે કે ડિસ્ટર્બ ન થાય આપણને ક્લાસમાં, એકબીજાને આપણે ખલેલ ન પહોંચે. પણ જો વિડીયો ઓન હશે ને તો આપણે એકબીજાને જોઈ શકશું એવી રીતે કે ચાલો હું કોને કહું છું અને કોણ સાંભળી રહ્યું છે. અને જેણે આવી રીતે વિડીયો ઓન રાખ્યો હોય, સરસ મજાનું કોઈ પોતાને ખુરશી, ટેબલ અથવા એવી રીતે નીચે બેઠેલા હોય તો બી ચાલશે, પણ ખાલી ખ્યાલ એટલો રાખવાનો છે કે ભાઈ આપણે સૂતા નથી. કારણ કે આ બહુ પવિત્ર પુસ્તક છે. આપણે આમાં ભગવાનના મુખેથી જે નીકળેલું છે ને એ સાંભળવા જઈએ છીએ. તો કોઈને આપણે જો સાંભળતા હોઈએ એની સામે આપણે પગ ફેલાવીને સૂતા એવી રીતે સાંભળીએ તે આદરપૂર્વક સાંભળેલું ન કહેવાય. એટલે આપણે આદરપૂર્વક આપણે આ ભગવદ્ ગીતાને સાંભળવાની છે, અને એવી રીતે આપણે વિડીયો બી ઓન રાખશું ને તો કદાચ હોઈ શકે ભગવાન બી આપણને જોશે, આપણને કે હા જો આ મારો ભક્ત જે છે એનો વિડીયો ઓન રાખીને સરસ રીતે આ પ્રવચન ને બધું સાંભળે છે, અને આ ભગવદ્ ગીતાનો લાભ રહી રહ્યો છે આપણે. કારણ કે ભગવાન એકદમ લાઈવ આપણને અર્જુનને સંભળાવેલી હતી. અર્જુન ક્યાંક ત્યાં આજુબાજુ નહોતા, એની સામે હતા, પ્રત્યક્ષ હતા. તો આપને પણ બધાને વિનંતી છે કે પ્રત્યક્ષ પોતાનો જો વિડીયો ઓન રાખશો તો બહુ સારું લાગશે. તો આ રીતે આપણે સંકલ્પ લીધેલો છે. હવે આપણે આગળ વધીએ કે સૌ પ્રથમ તો આપણે ભગવદ્ ગીતાનો અર્થ શું છે એ જાણીએ. કે ભગવદ્ ગીતા શું છે, 2 શબ્દનો બનેલો છે, ભગવદ અને ગીતા. તો ભગવદ એટલે કે શું, તો કે ભગવાન, અને ગીતા એટલે કે શું, તો કે ગીત. તો આ ભગવદ્ ગીતા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીત અથવા કાવ્યના રૂપમાં કીધેલી છે. અને કહેવાય કે આ એક આપણે સૌથી મોટું કાવ્ય છે આપણા શાસ્ત્રોનું આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ભગવદ્ ગીતાનો આપણે અર્થ જાણ્યો કે ભગવાન એટલે ભગવદ એટલે ભગવાન, અને ગીતા એટલે ગીત અથવા કાવ્યના રૂપમાં છે. હવે આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ પુસ્તક આપણે જો ખરીદવા જઈએ, જેમાં આપણે માની લો આપણે શરૂઆતમાં શું જાણ્યું કે ભગવદ્ ગીતા આપણું પવિત્ર અને આધ્યાત્મિક પુસ્તક છે. તો આ પવિત્ર પુસ્તક જે છે આપણે ખરીદવા જઈએ, માની લો તો આપણે જોઈએ ને કે ભાઈ આમાં આપણને શું કયા વિષયોનું જ્ઞાન મળશે. તો આપણે એ જોઈએ કે ભાઈ ભગવદ્ ગીતામાં જે 5 અગત્યના વિષયો છે આપણે એના વિશેનું આપણને જ્ઞાન મળશે. નો ડાઉટ આના સિવાય બધા વિષયોનું જ્ઞાન એમાં સમાયેલું છે, એક વિષયોનું જ્ઞાન એમાં સમાયેલું છે, પણ આજે 5 જે છે આપણે કહી શકીએ કે બહુ જ મહત્વના વિષયો છે, એનું આપણને ભગવદ્ ગીતામાંથી જ્ઞાન મળે છે. સૌથી પહેલા તો ભગવાન વિશેનું જ્ઞાન મળે છે આપણને. ભગવાન પોતે આપણને પોતાના શબ્દોમાં પોતાના વિશેનું આપણને જ્ઞાન આપે છે આપણને. ચોથા અધ્યાયમાં જ્ઞાન યોગમાં,
પછી આપણને છઠ્ઠા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં છઠ્ઠા અધ્યાય આપણે શું છે ધ્યાન યોગ છે એમાં છે, સાતમા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન યોગમાં, આ બધા અધ્યાયોમાં, નવમો અધ્યાયમાં રાજગુહ્ય યોગ, આ બધા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના વિશેનું જ્ઞાન આપે છે કે પોતે આ કેવી રીતે સૃષ્ટિનું સર્જન ને બધું કરેલું છે, કેવી રીતે સૃષ્ટિના સર્જન કરતા, પાલન કરતા, પોષણ કરતા છે, એ બધી વિશેનું જ્ઞાન આપણને મળે છે આમાંથી. બીજું શું તો કે જીવ. જીવ એટલે કે શું તો કે આત્મા. એટલે કે આ જ એક મહત્વનું જ્ઞાન જે છે આપણે કહી શકીએ કે ભગવદ્ ગીતા સિવાય આપણને કોઈ આધ્યાત્મિક પુસ્તકમાંથી મળતું નથી. કે આપણે કોણ છીએ? આપણે આ શરીર છીએ શું? જો શરીર નથી તો કોણ છીએ? તો આપણે આત્મા છીએ. અને આત્માના જે લક્ષણો જે છે એ બધા ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના મુખેથી આપણને આવતીકાલના બીજા અધ્યાયમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહેશે. પછી પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે એન્વાયરમેન્ટ અથવા નેચર. તો આ પ્રકૃતિ કેવી રીતે બનેલી છે? આ પ્રકૃતિમાં અવ્યક્તના રૂપમાં કયા 3 ગુણો સમાયેલા છે? એ 3 ગુણોથી આપણે કેવી રીતે બંધાઈ જઈએ છીએ? આ બધા વિષયનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ અધ્યાયોમાં આપશે. અને પર્ટિક્યુલરલી 14મો અધ્યાય છે ગુણત્રય વિભાગ યોગ. એમાં સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવશે કે આ પ્રકૃતિના બંધનમાં આપણે કેવી રીતે આવીએ છીએ, એના પ્રભાવ હેઠળ આવીને આપણી મનોદશા કેવી થાય છે, એ મનોદશાની હેઠળ આપણે કેવા વિચારો કરીએ છીએ, અને એવા વિચારો દ્વારા આપણે કેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને કેવા કાર્યોમાં પ્રવૃત્ત થઈને આપણી આગલી દશા શું થાય છે, બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને 14મા અધ્યાયમાં એકદમ ડિટેલમાં સમજાવે છે આપણને. પછી આપણને ભક્તિ વિશેનું જ્ઞાન આપણને મળે છે. આપણને એમાં કહી શકીએ કે પર્ટિક્યુલરલી 7માથી લઈને 12મા અધ્યાય જે છે ને, આપણે 6 અધ્યાય વચ્ચેના જે આપણે કહી શકીએ કે એક બર્ગર હોય ને, બર્ગરમાં શું છે, ઉપર બ્રેડ હોય અને નીચે બ્રેડ હોય, પણ વચ્ચે કેવો સરસ મજાનો ક્રીમી પાર્ટ હોય, એમાં ચીઝ હોય, બટર હોય, વેજીટેબલ્સ હોય, કોઈક એવી પેટીસ હોય, કાંઈ હોય, બધું હોય ને. તો એવી જ રીતે ભગવદ્ ગીતાના જે વચલા જે 7 અધ્યાય 6 અધ્યાય છે ને, 7માથી લઈને 12મા અધ્યાય, એ એકદમ ક્રીમી પાર્ટ છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ વિશેનું જ્ઞાન આપે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભક્તિ પેલા તો શું કામે કરવી, કેવી રીતે ભક્તિ કરવી, ભક્તિના સ્તર કેટલા છે, કેટલા લેવલ છે, આપણે કયા લેવલમાં છે, કેવી રીતે આપણને પોતાને પારખવું, અને કયા લેવલમાં આપણે ભક્તિમાં ઉન્નત થવાનું છે, એ બધી ચીજો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. અને જે આવી રીતે ભક્તિમાં ઉન્નત થાય છે એ ભગવાનને કેટલો પ્રિય છે, ભગવાન એનું કેટલું રક્ષણ કરે છે, કેવી રીતે એની જરૂરિયાતો પૂરી પાડે છે, આ બધી ચીજો ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7માથી લઈને 12મા અધ્યાયમાં અલગ અલગ અધ્યાયમાં અલગ અલગ શ્લોક દ્વારા આપણને બધું વર્ણવે છે. ભક્તિનું અને ભક્તનું, ભક્ત પણ કેવી રીતે ભગવાનને વાલા છે એ પણ બધું સમજાવે છે. અને ડેફિનેટલી કર્મ. 18 અધ્યાયમાંથી 2 અધ્યાય જે છે, 3જો અધ્યાય અને 5મો અધ્યાય કર્મયોગ ઉપર છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ વિશે સમજાવે છે કે કર્મ શું છે, એની પરિભાષા આપણને આપે છે. કર્મ કેટલા પ્રકારના છે, કર્મ કેવી રીતે કરવું જોઈએ, કેવી રીતે કર્મ કરેલા હોય તો કેવી રીતે આપણે બંધાઈએ છીએ, અને કેવી રીતે કર્મમાંથી આપણે અલિપ્ત રહી શકીએ છીએ, અને કેવી રીતે કર્મની ગતિથી આપણે બંધાઈને કેવા કાર્યમાં પ્રવૃત્ત થઈને કેવી આપણી દશા થાય છે. આ બધું જ ભગવાન શ્રી કૃષ્ણ 3જા અને 5મા અધ્યાયમાં આપણને સમજાવે છે. અને ડેફિનેટલી કાળ એટલે કે સમય. તો સમયનું જ્ઞાન પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા અધ્યાયમાં સંક્ષિપ્ત રૂપમાં આપણને થોડું ઘણું આપણને સમજાવે છે. તો આપણે 5 અને મહત્વના વિષય જે છે આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે આ ભગવદ્ ગીતાના પુસ્તક રૂપી. આપણે તો આ રીતે આપણે સમજ્યા કે ભગવદ્ ગીતામાં ક્યાં ક્યાં ઇમ્પોર્ટન્ટ વિષયો આવેલા છે. હવે આપણે સમજશું કે ભગવદ્ ગીતાનું મહાત્મ્ય શું છે. આપણે જેમ કે કોઈ પુસ્તક ખરીદવા જઈએ ને તો આપણે સમજી ગયા કે ચાલો આ 5 ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ મને એમાં જ્ઞાન મળશે. પણ હવે આપણને એક મનમાં સવાલ થાય ને કે ચાલો 5 વિષયનું જ્ઞાન તો મને મળી જશે, પણ હવે એ જ્ઞાન મેળવીને મને લાભ શું થશે, મને બેનિફિટ શું થશે? તો એ પણ આપણે જાણશું. આપણે અને પણ કોના શબ્દોમાં તો કે ભાઈ આદિ શંકરાચાર્યના શબ્દોમાં. એવી રીતે એમણે ટોટલ 7 મહાત્મ્ય જે છે વર્ણવેલા છે કે આ જો ભગવદ્ ગીતાને આપણે વાંચીએ, એને આપણે સમજીએ, આપણી બુદ્ધિમાં ઉતારીએ, એનું આચરણ કરીએ તો આપણને કેવા કેવા લાભ થાય છે એ પણ આદિ શંકરાચાર્યના શબ્દોમાં આપણે સાંભળીએ. તો પહેલું જે મહાત્મ્ય છે એ પહેલું વનમાં કહે છે ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામે દૈવી સાહિત્ય છે? તો કે ભગવાનના મુખેથી નીકળેલું છે. ભગવાન પોતે અર્જુનને કહે છે અને કહે છે કે જે તેને ધ્યાનથી વાંચે છે. હવે સમજજો તમે કે શરૂઆતમાં આપણે સંકલ્પ શું કામ લીધેલો છે, કારણ કે આ મહાત્મ્યમાં અલગ અલગ આવા શબ્દો આવશે. તમે જોજો, ધ્યાનથી વાંચે છે, ગંભીરતાથી એનું સેવન કરે છે, પછી એનું આચરણ કરે છે,
તો આ રીતે આપણે સમજી શકશું કે ભાઈ સંકલ્પ લેવાનો આપણે કેટલો મોટો મહત્વ છે આપણે કે આપણે 18 દિવસમાં જોડાઈને આપણે આને કન્ટિન્યુઅસલી કરશું આપણે. એટલે કે જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે એટલે કે ઇમ્પ્લિમેન્ટ કરે છે લાઈફમાં, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો આપણને આશ્રય બી છે ને એમને નથી મળતો આપણને કે ભાઈ ચાલો ભગવાન હું આપના શરણે આવું છું, મને આશ્રય આપો, એટલે કે ભગવાને આપણને આપી દીધું. એવું નથી. આપણા અંદર છે ને એવો ભાવ જાગવો જોઈએ, ભગવાન પ્રત્યે એવી પ્રેમ જાગવો જોઈએ, ભગવાન પ્રત્યે એવો આદર જાગવો જોઈએ, ભગવાનના જે હુકમો છે, ભગવાનના જે આદર્શો છે એનું પાલન કરવાની આપણામાં આપણે જિજ્ઞાસા હોવી જોઈએ. ત્યારે જઈને આપણી આશ્રય અથવા શરણાગતિ છે ને સ્વીકારાય છે. એટલે કે જો આવી રીતે આપણે ધ્યાનથી ભગવદ્ ગીતાનું વાંચન કરીએ અને એના નિયમોનું પાલન કરીએ તો આપણે ભગવાનના આશ્રય જઈએ છીએ, શરણાગતિ લઈએ છીએ અને એવી શરણાગતિ આપણે સ્વીકારાય છે. અને એનું પછી ફળ શું મળે છે આપણને? તો કે આને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. આજના યુગમાં આપણે કેટલું બધું સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન છે, કેટલો બધો ડર છે આપણને. બોલો કાલે શું થશે, માર્કેટ કેવી રીતે રહેશે, પ્રોફિટ વધશે નહીં વધશે, નોકરીમાં પ્રમોશન મળશે કે નહીં મળશે, જોબ કન્ટિન્યુ રહેશે કે નહીં રહેશે, કેટલા બધા પ્રશ્નો આપણામાં હોય છે. એક્ઝામમાં પાસ થશું કે નહીં થશું, સારો જોબ મળશે કે નહીં મળે, મારે સિટી બદલવું પડશે કે નહીં પડે, આવા કેટલા બધા આપણા મનમાં ભય હોય છે અને કેટલી બધી ચિંતાઓ બી સાથે સાથે હોય છે. ઘરમાં શું થશે, કેવી રીતે થશે, ક્યાંથી બધું પૂરું કરીશ, ક્યાંથી ઓલો ઈએમઆઈ કરીશ, આ બધા કેટલી બધી ચિંતાઓ હોય છે. તો આ બધા ભય અને ચિંતાઓથી છે ને આપણે મુક્ત થઈ જઈએ છીએ જ્યારે આવી રીતે આપણે ભગવદ્ ગીતાનું આપણે સેવન કરીએ છીએ અને એના નિયમોનું પાલન કરીને આપણે ભગવાનની આપણે શરણાગતિ લઈએ છીએ. છે કે નહીં? કેટલો મોટો બેનિફિટ. આપણે બધા સુખ અને શાંતિ ગોતતા હોઈએ છીએ આજની તારીખમાં, તો પેલા મહાત્મમાં જ આપણને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જશું આપણે. હવે આપણે જોઈએ મહાત્મ નંબર 2. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક, અહીંયા પણ ઈ છે ઇમ્પોર્ટન્ટ, નિષ્ઠાપૂર્વક એટલે કે આપણી પૂરેપૂરી આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ ભગવાનમાં હોય અને આવી રીતે જ્યારે આપણે ભગવદ્ ગીતાનું સેવન કરીએ ને ત્યારે જ આપણને લાભ થાય છે. ફરીને ફરીથી એટલે જ કહું છું કે શું કામ આપણે સંકલ્પ લીધો. નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી એટલે કે સિરિયસ બી થવાનું છે, ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી, એટલે કે અહીંયા તમે ફરીથી સમજી શકો છો. પહેલા આપણે શું જાણ્યું કે ભગવાન આપણને આશ્રય બી ક્યારે આપે છે. હવે અહીંયા આપણે શું સમજશું, ભગવાનની કૃપા બી આપણા ઉપર ક્યારે થાય છે. તો કે જ્યારે આવી રીતે પૂરી શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસથી અને ગંભીરતાથી આપણે જ્યારે ભગવદ્ ગીતાને લેશું ને ત્યારે જ ભગવાન આપણા ઉપર કૃપા કરે છે. ભગવાનની કૃપા એમને નથી થતી આપણા ઉપર જરાય. તો એ જ્યારે કૃપા થાય ત્યારે શું આપણને બેનિફિટ થશે? તો કે તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. એટલે કે આપણને મનુષ્ય જીવન મળ્યો છે, ડેફિનેટલી સારું છે મનુષ્ય જીવન મળ્યો છે, કારણ કે આ મનુષ્ય જીવનમાં જ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ, આપણું જીવનનું લક્ષ્ય પણ પામી શકીએ છીએ. પણ સાથે સાથે શું છે, આ મનુષ્ય જીવન બી બે ધારી તલવાર છે, એટલે કે ડબલ એજેડ સ્વોર્ડ છે. આપણે કે ભાઈ ડેફિનેટલી કંઈક ને કંઈક પાપ કર્મો બી કર્યા જ છે ને, એટલે જ તો આપણે મનુષ્ય જીવન મળ્યું છે અને એટલે જ તો આપણને આ બધા સ્ટ્રેસ, ટેન્શન અને ડિપ્રેશન છે. તો આવી રીતે જ્યારે આપણે ભગવાનની શરણાગતિ લેશું અને જો ભગવાનની કૃપા થશે તો આ જન્મ નહીં પણ ઇવન આગલા જન્મોના પણ જે કહો કે સંચિત પાપ કર્મ હશે ને એ બધાની અસર છે ને આપણા ઉપરથી વાઇપ આઉટ થઈ જશે. જેમ આપણે બ્લેકબોર્ડ હોય ને, બ્લેકબોર્ડમાં કેવું બધું લખેલું હોય અને આપણે કેવું એક ડસ્ટર ફેરવીએ એટલે બધું ભૂસાઈ જાય ને, તો એવી રીતે આપણા જેટલા બી પાપ કર્મો છે ને બધા ઇરેઝ આઉટ થઈ જશે, વાઇપ આઉટ થઈ જશે, બધા ભૂસાઈ જશે જો ભગવાનની આવી રીતે આપણા ઉપર કૃપા થશે. અને પણ એક જન્મ નહીં પણ અનેક જન્મોના પાપો બધા આપણા ધોવાઈ જશે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને 18મા અધ્યાયના 66મા શ્લોકમાં અર્જુનને કહેશે, મારી શરણાગતિ લે, તારા બધા પાપ કૃત્યોમાંથી તને હું દૂર કરીશ, જરાય ડરીશ નહીં. હવે આપણે જોઈએ કે મહાત્મ નંબર 3. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે ડેઈલી સવારે નાહીએ છીએ, આપણે કેટલી શુદ્ધતાથી નાહીએ છીએ, અલગ અલગ ટાઈપના શેમ્પુ યુઝ કરીએ છીએ, અલગ અલગ ટાઈપના સાબુ યુઝ કરીએ છીએ, શાવર યુઝ કરીએ છીએ, ગરમ પાણી, ઠંડુ પાણી બધું આપણે કરીએ છીએ. તો એ શું આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ કરે છે? તો કે ના, ખાલી આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ કરે છે, આપણું
બાહ્ય રૂપથી આપણા શરીરને સ્વચ્છ કરે છે, પણ આપણો ઇન્ટરનલ ક્લિન્ઝિંગ એટલે કે ઇન્ટરનલી આપણે શરીરને સ્વચ્છ કરવાનું છે. ઇન્ટરનલ શરીર શું? તો કે આપણું મન સ્વચ્છ થાય છે, આપણી બુદ્ધિ સ્વચ્છ થાય છે. મનમાં એવા ખોટા વિચારો જે આવે છે એને આપણે રોકી શકીએ છીએ. જે બુદ્ધિમાં આપણા ખોટા વિચારો જે ભરાયેલા હોય છે, દુર્બુદ્ધિ હોય છે, એને આપણે સારી જગ્યાએ વાપરી શકીએ છીએ. હંમેશા જ આપણા મન અને બુદ્ધિમાં પોઝિટિવ વિચારો આપણે એકત્રિત કરી શકીએ છીએ. આપણે બહુ જાણીએ છીએ કે થિંક પોઝિટિવ, પણ એ શું આપણે કરી શકીએ છીએ ને આપણે આચરણ? તો આ રીતે જ્યારે આપણે ભગવદ્ ગીતાના રૂપમાં જો આપણે સ્નાન કરીએ ને, તો ડેફિનેટલી આપણી જે આંતરિક મલિનતા જે છે ને એ બધી આપણે સ્વચ્છ કરી શકીએ છીએ. એટલે કે આપણું મન શુદ્ધ થાય છે, આપણી બુદ્ધિ શુદ્ધ થાય છે, આપણી વાણી શુદ્ધ થાય છે, આપણું વર્તન શુદ્ધ થાય છે. અને આ રીતે આપણે ઇન્ટરનલ ક્લિન્ઝિંગ આપણું થાય છે ભગવદ્ ગીતા રૂપી. અને એનો બેનિફિટ શું થાય છે આપણને? તો કે એના બેનિફિટ રૂપે આપણે ભૌતિક જીવન ભવસાગરને આપણે પાર કરી શકીએ છીએ. એટલે કે ફરી ને ફરીથી આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ફરવું પડતું નથી અને આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ. હવે આપણે જોશું કે માતમ નંબર 4. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, આપણે બધા જાણી ગયા છીએ. તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા વાંચવી, સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. ફરીને ફરીથી કેટલા સરસ બધા શબ્દો આવે છે. નિષ્ઠાપૂર્વક, ધ્યાનથી, ખંતથી, ગંભીરતાથી. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. આપણા ઘણા બધા શાસ્ત્રો છે, વેદો છે, ઉપનિષદો છે, બધું છે. આપણે પુરાણ છે, ઉપપુરાણ છે. આપણે તો આ જે છે આપણે કહી શકીએ કે આપણા બધા વેદોનો સાર છે ને ઉપનિષદમાં છે, અને ઉપનિષદોનો સાર છે ને ભગવદ્ ગીતામાં છે. એટલે જો એક ભગવદ્ ગીતાને આપણે ધ્યાનથી અને સરસ રીતે આપણે સમજી લે ને, તો આ બધા વેદો અને ઉપનિષદોનો સાર છે ને એમાં સમાયેલો છે. અને એ રીતે આપણે સમજી લઈએ તો આપણે આ બધા શાસ્ત્રોને પણ આપણે સમજી લીધેલા કહેવાય. અને 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવશે કે બધા વેદોનો સાર રૂપી હું જ છું, મને જ જાણવાનો છે. એટલે કે આ રીતે આપણે સમજી શક્યા મહાત્મ નંબર 4 ભગવદ્ ગીતાનું. હવે આપણે જોઈએ મહાત્મ નંબર 5. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. આપણે શું છે, ઘણી વાર માણસો એના છેલ્લા શ્વાસ ગણતા હોય ને, મૃત્યુ પથારી પર હોય ને, ત્યારે આપણે એના મુખમાં ગંગાજળ આપીએ છીએ ને, 2-4 ટીપા કે 2-4 ચમચી. શેના માટે આપીએ છીએ? તો કે ભાઈ મુક્તિ પ્રાપ્ત કરે. તો એ ગંગાજળના જો છેલ્લા શ્વાસ લેતી વખતે આપણે પાણી મૂકી અને જો મુક્તિ પ્રાપ્ત કરી શકતો હોય, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? આ તો ભગવાનના મુખેથી નીકળેલું આખું અમૃત છે. જે ગંગા શું છે? ભગવાનના ચરણ કમળોમાંથી થઈને શિવજીની જટામાંથી આપણને આવે છે અહીંયા. અને એનું જો આપણે પાન કરીએ તો આપણે મૃત્યુમાંથી આપણે નીકળી શકીએ. આપણને જન્મ મૃત્યુની જરા એટલે કે આપણને મુક્તિ મળી શકે. તો એના બદલે આપણે જો ભગવદ્ ગીતાનું આપણે પાન કરીએ તો એનું તો શું કહેવાનું? કારણ કે ભગવદ્ ગીતા શું છે? મહાભારતનું અમૃત છે. મહાભારતના એક ભાગરૂપી શ્રીમદ ભગવદ્ ગીતા છે, અને તે ભગવાન શ્રી કૃષ્ણ અથવા મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. હવે આપણે જોશું મહાત્મ નંબર 6. મહાત્મ નંબર શું છે? તો કે આ ગીતો ઉપનિષદ. ગીતો ઉપનિષદ કેવી રીતે? તો કે ભાઈ ગીતા પ્લસ ઉપનિષદ, એટલા માટે એને કહેવાય છે ગીતો ઉપનિષદ. કે ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે. એટલે કે એને ગાયના પ્રતિક રૂપે અહીંયા વર્ણવવામાં આવેલી છે. અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયને દોહે છે. અર્જુન એક વાછરડા જેવો છે, અને આ વિદ્વાન અને આ બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એટલે કે અહીંયા જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા, આદિ શંકરાચાર્ય દ્વારા જે કમ્પેરિઝન આપવામાં આવેલી છે ને, આપણે કમ્પેરિઝન સમજી લઈએ આપણે, તો આપણને આ મહાત્મ નંબર સમજાઈ જશે. આપણે શું છે, અહીંયા ગાય રૂપી એક પ્રતિક રૂપી ભગવદ્ ગીતાને વર્ણવવામાં આવેલી છે. અને ભગવાનને કેવી રીતે? તો કે ભગવાન આપણે જાણીએ છીએ કે યદુ વંશમાં અથવા નંદ રાજાને ત્યાં આવેલા હતા, પ્રગટ થયેલા હતા, અને એ રીતે આપણે એને ગ્વાલા તરીકે જાણીએ છીએ. અને ગ્વાલાનું મેઇન કામ શું હોય? તો કે ગાયોને દોવાનું હોય. અને ગાયને જ્યારે દોઈએ ત્યારે એની સામે શું એક વાછરડું અથવા એનું બચ્ચું હોય. તો એ શું કામ એનું બચ્ચું હોય? તો કે એ વાછરડાને અથવા બચ્ચાને જોઈને ગાયને જ્યારે દોઈએ ને, ત્યારે એના છે ને જલ્દી એના આંચળમાંથી દૂધ જલ્દી આવે, સારા માત્રામાં દૂધ આવે અને વધારે માત્રામાં દૂધ આવે. તો આવી રીતે એના બચ્ચાને જોઈને જ્યારે ગાય સારી રીતે અને વધારે માત્રામાં દૂધ આપે, તો એવી જ રીતે ભગવાન પણ છે ને ભગવદ્ ગીતા રૂપી જે ગાય જે છે ને એને દોહી રહ્યા છે. એને દોઈને પોતે ગ્વાલા રૂપી દોઈને એ બધું જે અમૃત પાન જે છે અર્જુનને પેલા કરાવે છે. એટલે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દોહીને એ અર્જુનને આપે છે. અને અર્જુન મારફત દ્વારા આજની તારીખમાં પણ આપણે એ બધા એ જ્ઞાનને આપણે
પ્રાપ્ત કરવાની અને સમજવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. એટલે કે બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો, આ બધા આપણે ત્યારે શુદ્ધ ભક્તો છે, એનું આપણે અમૃતપાન કરી રહ્યા છીએ આપણે. હવે માતમ નંબર 7 જોઈએ આપણે કે છેલ્લું માતમ, તો કે આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેમના નામનો જપ કરો. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. એ જ કાર્ય હોવું જોઈએ, તો કે પ્રભુની સેવા. તો આના સંદર્ભમાં બી આપણે જાણીએ કે આજની તારીખમાં આપણે જોઈએ છે કે દુનિયામાં કેટલો બધો આપણે ઉપદ્રવ ઉપજેલો છે. આતંકવાદ તો છે જ, એકબીજા દેશોની સાથે યુદ્ધ છે, અને આજની તારીખમાં જે આખું ગ્લોબલાઇઝેશન થઈ ગયું છે, તેમાં શું છે, એક જગ્યાએ યુદ્ધ હોય બે દેશો વચ્ચે એટલે કે બીજા બધા દેશો સેફ છે એવું નથી. એક જગ્યાએ ક્યાંક નાનકડું છમકલું થાય ને આખી દુનિયાને એફેક્ટ કરે છે. આખી વર્લ્ડ ઇકોનોમી પહેલા તો હલી જાય. અને એ બધાને શું છે, આપણને શાંતિ મળે છે એમાં ક્યાંયથી? આજની તારીખમાં કેટલી મોટી મોટી સંસ્થાઓ સ્થપાયેલી છે, જેનો એકમાત્ર હેતુ શું છે, તો કે ભાઈ દુનિયામાં શાંતિ સ્થાપવાનો. અને એ એકમાત્ર હેતુથી ઘણા વર્ષોથી સંસ્થાઓ તો સ્થપાયેલી છે, તેમ છતાં એ લોકો એના હેતુમાં આપણે સફળ થયા છે? શું એ એટલા મોટા મોટા ઓર્ગેનાઇઝેશનો સ્થાપિત થયા પછી યુદ્ધ નથી થયા એવું નથી? એના પછી બી કેટલા યુદ્ધ થયા છે, અને આજની તારીખમાં બી કેટલા યુદ્ધ ચાલી રહ્યા છે, અને કેટલા યુદ્ધ તો કેટલા વર્ષોથી ચાલી રહ્યા છે, ખબર નહીં ક્યારે ખતમ બી થશે. તો આ રીતે આપણે ક્યારે આખી દુનિયામાં શાંતિ તો છે નહીં. તો જો આખી દુનિયામાં એક રીતે શાંતિ સ્થાપિત કરવી હોય ને, તો ડેફિનેટલી આપણે જે એકમાત્ર ઉદ્દેશ છે ને, એ આપણે સમજવું જોઈએ કે ભાઈ આપણે પ્રભુની સેવા કરવાની છે, કારણ કે આપણે એમના દાસ છીએ. અને આવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આપણે સમજીએ ને, તો જ આપણે કહી શકીએ કે આપણે આ શાંતિ સ્થાપિત થઈ શકે દુનિયામાં. અધરવાઇઝ શાંતિ સ્થાપવાના ગમે તેટલા ઓર્ગેનાઇઝેશનો બને, એકમાત્ર ઉદ્દેશ હોવા છતાં બી એ લોકો શાંતિ સ્થાપવામાં સફળ નહીં થાય. કારણ કે એ લોકો કંઈક ને કંઈક કારણસર જે સાચો ઉદ્દેશ છે એ જાણતા જ નથી, પણ કંઈક ને કંઈક બીજા ઉદ્દેશથી લોકો આવી રીતે શાંતિ સ્થાપવાના પ્રયત્ન કરે છે. તો આ રીતે આપણે જાણ્યું કે ભગવદ્ ગીતાના ઇમ્પોર્ટન્સ શું છે, 7 મહાત્મ્ય આપણે. હવે આપણે જાણીએ કે જે આપણે અત્યારે ઇસ્કોનને આપણે જે શ્રીલા પ્રભુપાદજી છે, જે સ્થાપક આચાર્ય છે, અભય ચરણાવી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદજી, એમની પણ થોડીક આપણી લાઈફ હિસ્ટ્રી આપણે સંક્ષિપ્તમાં લઈ લઈએ. આજે થોડોક આપણે ઇન્ટ્રોડક્શન અને એમાં પણ ક્લાસ આપણે લાગ્યો સમય, અને કદાચ હોઈ શકે 10-15 મિનિટ ક્લાસ વધારે બી ચાલશે. તો આશા રાખું છું કે આ બધાની આપણે સહયોગ રહેશે. આપણે પેલા અત્યારે શોર્ટમાં આપણે શ્રીલા પ્રભુપાદજીની લાઈફ હિસ્ટ્રી જાણીએ. એમનો જન્મ 1896માં થયેલો હતો, અને સારા એવા સુખી સંસ્કારી કુટુંબમાં થયેલા હતા. એમના પિતાનું નામ હતું ગોર મોહન ડે કરીને, જે આપણે બંગાળી હતા. ડે સરને બંગાળીમાં હોય છે આપણે, એટલે કે એમનો જન્મ પણ બંગાળમાં થયેલો હતો, કલકત્તા પાસમાં શહેરમાં આવેલો હતો. તો એ પ્રમાણે નાનપણથી જ એમને સુખી સંસ્કારી કુટુંબમાં જન્મ લેતો. એટલે સુખી સંસ્કારીનો મતલબ એમ નહીં કે ભાઈ પૈસે ટકે સુખી, પણ સુખી સંસ્કારી મતલબ શું કે ભાઈ આવું આધ્યાત્મિક જ્ઞાન અને એવું સાચું પોતાનું માર્ગદર્શન મેળવેલું હતું એ પ્રમાણે. એટલે કે પોતે નાના જ્યારે 5 વર્ષની ઉંમરમાં હતા, ત્યારે લોકોને શું એક અલગ અલગ ટાઈપના રમકડા લેવા હોય, ગાડી લેવી હોય, બંદૂક લેવી હોય, પિસ્તોલ લેવી હોય, બધા રમકડા લઈને. પણ આપણે શ્રીલા પ્રભુપાદજીને 5 વર્ષની ઉંમરમાં એક રથનો શોખ જાગ્યો હતો કે પપ્પા મને તમે યથ રથ લઈને દો. તો એમના પિતાજી એમને જન્મ દિવસ ઉપર યથની ભેટ આપે છે આપણે, અને એને નાનપણથી આવી રીતે રથયાત્રાનો બધાનો શોખ હતો. તો એ જ પ્રતાપે આપણે જોઈ શકીએ છીએ કે શ્રીલા પ્રભુપાદજી આજે આખા દેશ દુનિયામાં રથયાત્રાને કેટલી બધી પોપ્યુલર કરી દીધી છે. પહેલા આપણે રથયાત્રા ખાલી જગન્નાથપુરીમાં જવું પડતું, હવે આજે આખા ભારત દેશમાં પણ અલગ અલગ શહેરોમાં થાય છે, અને સાથે સાથે અલગ અલગ દેશ વિદેશોમાં પણ આપણે રથયાત્રાનું આયોજન થાય છે આપણે. તો આવી રીતે પછી એનો 1896માં જન્મ થાય છે, અને નાનપણથી પોતે ભગવાનની ભક્તિમાં સંલગ્ન હતા. આપણે કૃષ્ણભાઈ ભાવનામૃતમાં હતા, અને 1922માં જ્યારે એમની ઉંમર 26 વર્ષની હતી, ત્યારે એક આપણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને મળે છે. અને એ યોગ પુરુષને જે આપણે કહીએ ને ગૌડીય પરંપરાને સ્થાપિત કરેલી હતી, અને કેટલા 64 મઠોને બધું એમણે સ્થાપિત કરેલું હતું, અને એ પણ બહુ મોટા આચાર્ય હતા આપણે, અને 10,000 જેટલા એમના અનુયાયીઓ હતા. ઇવન આપણે એ ટાઈમમાં જ્યારે આપણને આઝાદી નહોતી મળી, ત્યારે સુભાષચંદ્ર બોઝ એમની પાસે ગયા હતા, કે એમણે કીધું હતું કે આપણા અનુયાયીઓ મને તમે આપી દો, હું એમને મારી સેનામાં ભરવા માંગુ છું. એનો પણ એક બહુ મોટી હિસ્ટ્રી છે, આપણે ક્યારેક લઈશું. એટલા મોટા અનુયાયી હતા, અને ઘણા લોકો એને ફોલો કરતા હતા. ત્યારે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને આ શ્રીલા પ્રભુપાદમાં એવું દેખાય છે પ્રથમ નજરે જ, કે ભાઈ
તને તારું ઇંગ્લિશ નહીં સારું છે તો તારે આ જે કૃષ્ણભાઈ ભાવનામૃત છે ખાલી ભારત દેશમાં નહીં પણ દેશ દુનિયામાં એનો પ્રચાર કરવાનો છે, અલગ અલગ ભાષાઓને બધામાં આપણે. તો એવી રીતે એમને આદેશ આપે છે. ત્યારે ડેફિનેટલી આદેશ તો લઈ લે છે, પણ પછી 1933માં એટલે કે જ્યારે એમની ઉંમર 37 વર્ષની હતી ત્યારે ઓફિશિયલી દીક્ષા લે છે એમની પાસેથી, અને પછી એમાં પોતે એકદમ સરસ રીતે પોતે પ્રવૃત્ત થાય છે અને સંકલન થાય છે. એટલે કે 1933 થી લઈને 1965 સુધી એટલે કે 32 વર્ષ સુધી એ ભારતમાં ઘણા બધા એવા પ્રયાસો કરે છે કે ભાઈ આ કૃષ્ણભાઈ ભાવનામૃતને ફેલાવવાના. અને ત્યારે આપણે જાણીએ છીએ કે ભારત દેશ આપણો આઝાદ નહોતો, એટલે કે અલગ અલગ પોલિટિશિયનોને મળે છે, અલગ અલગ આપણે ચર્ચાઓ કરે છે, અલગ અલગ પ્રવચનો આપે છે, પણ એ 32 વર્ષમાં એમને એટલી સફળતા નથી મળતી જેટલી એને મહેનત કરી હશે. તેમ છતાં પણ 1944માં પોતે પોતાનું પ્રથમ મેગેઝિન બહાર પાડે છે, બેક ટુ ગોડહેડ કરીને, જે આજની તારીખમાં પણ આપણે અવિરતપણે ચાલ્યા કરે છે. અને ઘણા બધા ભાષાઓમાં પણ આપણે આ મેગેઝિન ચાલ્યા છે, એના અનુયાયીઓ ચલાવે છે આપણે. પછી જયારે 1947માં ગૌડીય પરંપરા દ્વારા એમને શું છે એક સ્થાનક કરવામાં આવે છે, અથવા તો એક આપણે પદવીથી એને નવાજવામાં આવે છે. કઈ પદવી? તો કે ભાઈ ભક્તિ વેદાંત સ્વામી કરીને એમને પ્રભુપાદની એમને પદવી આપવામાં આવે છે 1947માં. અને પછી 1950માં એ આપણે વનપ્રસ્થમાં, એટલે કે જ્યારે એમની ઉંમર 54 વર્ષની હતી ત્યારે પોતે વનપ્રસ્થમાં કરે છે પોતે પોતાની જાતને, અને એવી રીતે પછી હજી ભારતમાં પોતાના પ્રયાસો ચાલુ રાખે છે. અને પછી 1959માં એટલે કે જ્યારે એમની ઉંમર 63 વર્ષની હતી ત્યારે એ પોતે સંપૂર્ણ રીતે સંન્યાસ આશ્રમ ગ્રહણ કરે છે. અને સંન્યાસ આશ્રમ ગ્રહણ કર્યા પછી 1965માં એટલે કે જ્યારે એમની ઉંમર 69 વર્ષની હતી, તમે વિચારી શકો છો કે 69 વર્ષની ઉંમરે પણ એ કાર્ગો શિપમાં બેસીને, હવાઈ જહાજમાં નહીં, એટલે કે જેમાં માલ સામાનની અવર જવર થાય ને, જે દરિયાઈ માર્ગે જાય ને, એવા શિપમાં બેસીને એ આપણે અમેરિકાની યાત્રાએ જાય છે, અને એમના ગુરુના આદેશ આપણે આગળ ચલાવવા માટે. અને એ કાર્ગો શિપમાં પણ એમને 2 હાર્ટ એટેક આવે છે. પણ જેમાં આપણે કહીએ ને કે રામ રાખે તેને કોણ ચાકે, રાખે કૃષ્ણ મારે કે મારે કૃષ્ણ રાખે કે, એટલે એમાંથી પણ એ સર્વાઈવ થાય છે અને અમેરિકા પહોંચીને પછી આ કૃષ્ણભાઈ ભાવનામૃતને પોતે આગળ ચલાવે છે. અને 1966માં ઇસ્કોન એટલે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસની સ્થાપના કરે છે અમેરિકામાં. અને ત્યાર પછી 1965 થી એટલે કે 1966માં સ્થાપના કર્યા પછી 1977માં જ્યારે પોતાનો દેહ ત્યાગ કરે છે, એટલે કે 12 વર્ષમાં ટોટલ 14 વાર આખા દુનિયાની પ્રદક્ષિણા કરી, ને એવા એટલે પરિક્રમા કરી પ્રમાણે કેટલા બધા પ્રવાસો કરે છે અને આખા દુનિયામાં ઇસ્કોનનો ફેલાવો કરે છે, કૃષ્ણભાઈ ભાવનામૃતનો ફેલાવો કરે છે. એના ફળ સ્વરૂપે આપણે જોઈ શકીએ છીએ કે આજે ઘણા બધા દેશ દુનિયામાં ઇસ્કોનના મંદિરો છે, અને યથયાત્રા એવા ઘણા બધા ફેસ્ટિવલો ને બધા આપણે આયોજિત થાય છે. ઇવન આપણે અમેરિકામાં ડલ્લાસ શહેરમાં એક સરસ મજાની ગુરુકુળ બી ચાલે છે આપણે ઇસ્કોનના પ્રભાવ હેઠળ. તો આ રીતે, અને સાથે સાથે શ્રીલા પ્રભુપાદજીનું જો મેઇન યોગદાન હોય તો એમના પુસ્તકો હતું, કારણ કે એમણે કીધેલું હતું કે ભાઈ હું ભલે દેહ ત્યાગ કરું પણ મારા પુસ્તકો દ્વારા હું આજની તારીખમાં પણ જીવિત રહીશ આપણે. તો ડેફિનેટલી એમણે ઘણા બધા પુસ્તકો લખેલા છે અને ઘણી બધી ભાષામાં છે. આપણે કદાચ સરપ્રાઈઝ થશે કે ભગવદ્ ગીતા ચાઇનીઝ લેંગ્વેજમાં પણ આજે અવેલેબલ છે, અને ઘણા લોકો એને વાંચે છે અને ફોલો કરે છે. અને જે એને ભક્તિ વેદાંત બુક ટ્રસ્ટ આપણે સ્થાપિત કરેલું હતું, જેમાં બધા પુસ્તકોનું પ્રકાશન એ સંભાળે છે અને આખા દુનિયાની આધ્યાત્મિક પુસ્તકોનું આપણે કહીએ ને કે ભાઈ પ્રસ્થાપિત કરવાનું સૌથી મોટામાં મોટું આપણે એ અત્યારે ભક્તિ વેદાંત બુક ટ્રસ્ટ છે. આપણે બહુ મોટી સંસ્થા બની ગયેલી છે. તો આ રીતે આપણે શોર્ટમાં સમજ્યા શ્રીલા પ્રભુપાદની લાઈફ હિસ્ટ્રી. હવે આપણે જોઈએ કે જે ભગવદ્ ગીતા જે આપણે છે ઓરિજિન ક્યાંથી થયું, અથવા તેનું ઉદ્ગમ સ્થાન ઉપર આપણે પહોંચીએ. તો 21 અને 22માં શ્લોકમાં જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છાવાળાઓને મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલે કે આવી રીતે અર્જુન જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ પર પહોંચ્યા પછી કહે છે કે યુદ્ધ ભૂમિની એકદમ વચ્ચોવચ્ચ તમે મારા રથને લઈ જાઓ કે જેથી કરીને હું જોઈ શકું કે ભાઈ મારે કોની સામે લડવાનું છે અને કોણ લોકો મારી સાથે લડવા આવ્યા છે. અને આપણે કહી શકીએ ને એક જાતનું બળ આવ્યું. જેમ કે માની લો કોઈ જગ્યાએ બહુ મોટું પૂર આવ્યું હોય અથવા ધરતીકંપ આવ્યું હોય, તો આજના પોલિટિશિયન લોકો શું કરે, બધું પતી ગયા પછી શું કે ચાલો હવે પોતે હેલિકોપ્ટરમાં જાય અને આખા એ
સિચ્યુએશન અથવા પરિસ્થિતિનો મુઆવજો કરે ને હેલિકોપ્ટરમાં જોઈને કે ભાઈ કેટલા લોકો ક્ષતિગ્રસ્ત થયા છે, કેટલું નુકસાન થયું છે, કેટલા માર્યા ગયા છે, ક્યાં બધું થયું છે, બધું આવી રીતે છે ને એ બધું થયા પછી નહીં, પેલા અર્જુન નિરીક્ષણ કરવા માંગે છે. એટલે કે અર્જુન આવી રીતે પેલા કે છે કે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ કે જેથી કરીને હું નિરીક્ષણ અથવા ઓબ્ઝર્વ કરી શકું કે ભાઈ કોની સામે લડવાનું છે અને કોણ મારી સામે લડવા આવ્યા છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના રથને વચ્ચોવચ લઈને જાય છે. આપણે જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે સારથી બન્યા હતા અર્જુનના રથના, અને એવી રીતે રથને આગળ પહોંચાડે છે, વચ્ચોવચ લાવે છે અને અર્જુન પોતે યુદ્ધ ભૂમિને જોવે છે. તો હવે આપણે સમજ્યા કે આ ભગવદ્ ગીતાનું અહીંયાથી આપણે શરૂઆત થાય છે, જ્યારે અર્જુન નિરીક્ષણ કર્યા પછી પોતે વિષાદ કહે છે કે ભાઈ કેટલો મોટો એને વિષાદ થાય છે. એટલા માટે આ પહેલા અધ્યાયનું નામ શું છે? અર્જુન વિષાદ્યો. તો આ બધા પણ ફરીથી એક આપણે કહું છું કે બહુ આ બધા પુણ્યશાળી છો, ભાગ્યશાળી છો, કારણ કે શું કામે અત્યારે અધિક મહિનો ચાલે છે, પુરુષોત્તમ માસ ચાલે છે, અને ઘણા લોકો આનું મહત્વ જાણતા હશો કે આ પુરુષોત્તમ માસમાં જો આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરીએ અથવા તો આવા શાસ્ત્રનું આપણે અધ્યયન કરીએ, યજ્ઞ, તપ, દાન જે કાંઈ પણ કરીએ, ધર્મ દાન કરીએ, આપણે અલગ અલગ તપ વ્રત કરીએ, એનું 1 ગણું નહીં, 100 ગણું નહીં, 10 ગણું નહીં, 1000 ગણું નહીં, પણ લાખો ગણું છે ને આપણને પુણ્ય મળે છે આપણને આ પુરુષોત્તમ માસમાં. અને આ પુરુષોત્તમ માસ 3 વર્ષે એકવાર આવે છે. એમાં પણ આ શ્રાવણ પુરુષોત્તમ માસ આપણે 19 વર્ષ પછી આવ્યો છે. તો કેટલો મોટા બધા પુણ્યશાળી અને ભાગ્યશાળી બધા છો જે લોકો બધા અત્યારે જોડાયેલા છે અને બધા એનો લાભ લઈ રહ્યા છે. આપણે એના માટે કહીશ, ફરીથી આપણને વિનંતી કરું છું, બધા પ્લીઝ જોડાયેલા રહેજો 18 દિવસ. અને આ રીતે આપણે ભગવદ્ ગીતાનો આજે ઓનલાઈન કોર્સ આપણે જે શરૂ કરેલો છે 39માં બેચ રૂપિયા આપણે એનો લાભ લેશું, કારણ કે પુરુષોત્તમ માસમાં આનો ઘણો લાભ આપણને મળશે. હાલાકી લગભગ 19-20 દિવસ આપણે પુરુષોત્તમ માસના પૂરા થઈ ગયા છે, થોડાક જ દિવસો બાકી છે, તેમ છતાં પણ આપણે આ રીતે આપણે આ યજ્ઞમાં આપણે આગળ વધશું અને 18 દિવસમાં આપણે એનો લાભ લેશું. અને બીજું આપણને જાણ ખાતર, આપણે હમણાં ગઈકાલે કયો દિવસ વધારે મહત્વનો ગયો? ગઈકાલે સન્ડે હતો ને, અને કઈ તારીખ હતી આપણે? કોણ કહેશે મને? ફ્રેન્ડ્સ ડે. હા, ફ્રેન્ડશિપ ડે. કોણ બોલ્યું ફ્રેન્ડશિપ ડે? અરે વાહ, ખૂબ સરસ. ચાલો, કોણે ફ્રેન્ડશિપ ડે સેલિબ્રેટ કર્યો, એન્જોય કર્યો? આપણે ઘણા બધા વોટ્સઅપ મેસેજ આવ્યા હશે, પાસ ઓન કર્યા હશે, વિડીયો આવ્યા હશે, GIF આવ્યા હશે બધા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બાપુજી. પ્રભુજી, મેં મારા પૌત્ર સાથે કાલે ફ્રેન્ડશિપ કરી. અરે વાહ, સરસ. ચાલો, આ પણ એક છે ને બહુ મોટો બેનિફિટ છે. ફ્રેન્ડશિપ ડે માં છે ને કોઈ ઉંમર નથી હોતી. ગમે તેની સાથે આપણે ગમે તે મિત્રતા આપણે કેળવી શકીએ છીએ. તો ઘણા લોકોએ આ પ્રમાણે ફ્રેન્ડશિપ ડે નો બેનિફિટ અથવા ઇમ્પોર્ટન્સ સમજ્યા હશો, જાણતા હશો. તો હવે આપણે સમજીએ આજે જે પણ અત્યારે ભગવાન સાથે આપણે, હા, મનીષા માતાજી લખ્યું છે, ભગવાન સાથે ફ્રેન્ડશિપ કરી. ખૂબ ધન્યવાદ માતાજી. તો આપણે, અચ્છા, અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે શું સંબંધ હતો મને કહો તો? મિત્રતાનો સંબંધ હતો ને, કારણ કે આ ઘણા બધા અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સંબોધીને કહેશે કે તું મારો મિત્ર છો, તું મારો સખા છો, તું મારો ભક્ત છો, એટલા માટે હું તને જ્ઞાન આપું છું ને એટલા જ માટે તું સમજી શકીશ. તો સૌથી મોટો પ્રાઇમ સંબંધ શું હતો ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન સાથે? જે પ્રમાણે આ બધાએ કીધું, મિત્રતાનો હતો. સખા હતા, ફ્રેન્ડ હતા બંને, અને સાચી મિત્રતા હતા. તો એ જ પ્રમાણે આપણે ઓન ધ ઈવ ઓફ ફ્રેન્ડશિપ આપના માટે એક સ્પેશિયલ સ્લાઇડ બનાવવામાં આવેલી છે કે આપણે ફ્રેન્ડશિપ ડે નું પણ આપણે ઇમ્પોર્ટન્સ સમજીએ. શું છે આપણે સાચા મિત્ર? કોણ છે આપણા? તો કહેવાય છે કે ભાઈ આ દુનિયામાં જો સૌથી મોટી શક્તિ હોય ને તો એ મિત્રતા છે, અને જો સૌથી મોટી સંપત્તિ હોય ને તો એ પણ મિત્રતા છે. આ મારા શબ્દો નથી, આ બધા ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો છે. અને શું કામે? તો કે એના પણ આપણે 4 કારણ સમજીએ આપણે. તો કે જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ છીએ ને ત્યારે એક હથિયાર બનીને આપણને મદદ કરે છે. અર્જુન ત્યારે મુશ્કેલીમાં જ હતો, યુદ્ધ ભૂમિની વચ્ચોવચ ઉભો હતો. ભગવાન શ્રી કૃષ્ણ એને મદદ કરી કે નહીં? પોતાના હાથમાં એક શસ્ત્ર ઉપાડ્યા વગર બી એને કેટલા મોટા ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં હથિયાર બની ગયા, બોલો. એની જીવન દોરી, એના રથ રૂપી આખી જીવન આપણે દોરી અને મહાભારતનું યુદ્ધ લડાવ્યું અને એના વિજય બી બનાવ્યો. બીજું, જ્યારે આપણે ભટકી જઈએ છીએ ત્યારે આપણને શાસ્ત્ર તરીકે માર્ગ આપે છે. અર્જુન ત્યારે ભટકી ગયો હતો ને, એનો સ્વધર્મ ભૂલી ગયો હતો. અર્જુન પોતે એડમિટ કરે છે બધું આજે જ.
તો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતા રૂપી શાસ્ત્ર રૂપી એને જ્ઞાન આપ્યું અને માર્ગદર્શન આપ્યું. એટલે આના કરતા મોટી ફ્રેન્ડશિપનું પ્રૂફ આપણને શું મળી શકે બોલો? ત્રીજું, જ્યારે આપણે ફસાઈ જઈએ છીએ ત્યારે બુદ્ધિ દ્વારા તેમાંથી બહાર કાઢવામાં આવે છે. અર્જુન યુદ્ધ કરવા તો તરત તૈયાર થઈ ગયો, બરાબર છે, સમજી ગયો બધું, પણ શું એમાં પણ આગળ 18 દિવસમાં શું એકદમ ઇઝીલી જીતી ગયો? એમાં પણ એને કેટલા બધા પ્રોબ્લેમ આવ્યા હતા, કેટલી બધી જગ્યાએ પોતે ફસાઈ ગયો હતો, કેટલા બધા લોકોનો એને ત્યાગ આપવો પડ્યો, પોતાના પુત્રને એને આપણે કહેવાનો કે બલિ ચડાવવી પડી, એટલે પોતા પુત્રને એને ખોળી ભાઈ અભિમન્યુને. કેટલી બધી જગ્યાએ ફસાઈ ગયા હતા અર્જુનજી, પણ બધી જગ્યાએ ભગવાને એને બુદ્ધિ રૂપી પોતાના રથમાં બેઠા બેઠા અર્જુનને એવી બુદ્ધિ આપી, સાથે સાથે માર્ગદર્શન બી કર્યું, અને એ બધામાંથી એને પોતાને પાર કર્યો અર્જુનને. બોલો, પછી હજી જ્યારે આપણે એકલા અનુભવીએ છીએ ત્યારે તે પ્રેમ રૂપી સાથ આપે છે. એટલે કે ડેફિનેટલી અર્જુન ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર એકલો કહીએ ને કે આ નિસહાય જેવો સમજતો હતો કે ભાઈ આ બધાની સામે મારે કેવી રીતે યુદ્ધ કરવું, શું કામે યુદ્ધ કરવું, આના કરતા તો અહીંયાથી વયું જવું, ભીખ માંગવી સારી છે, એવું બધું બી કહેતો હતો. આપણે આ જ અધ્યાયમાં જોશું આપણે. તો ત્યારે પણ ભગવાન એને પ્રેમ રૂપી બધું આ જ્ઞાન આપ્યું છે. એમ નહીં કે એને થોડો ઘણો સ્ટાર્ટિંગમાં ઠપકો આપે છે, કારણ કે એ પણ એને થોડો સીધો કરવા માટે, પણ પછી આગળ જે બધું જ્ઞાન આપ્યું છે ને, સરસ રીતે પ્રેમ રૂપી સ્મિત કરીને, સ્માઇલ કરીને જ્ઞાન આપ્યું છે. 1-2 શ્લોકમાં બી આપણે જાણશું કે ભગવાને ત્યારે સ્મિત કર્યું અને એવી રીતે સ્માઇલ કરીને અર્જુનને આ જ્ઞાન આપ્યું. એટલે કે આપણી સાથે જયારે આપણે એકલા બી અનુભવીએ છીએ ને, ત્યારે ભગવાન જ આપણને આવી રીતે સાથ આપે છે. તો આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ કેવી રીતે આપણી સાચી મિત્રતા આપણે કેળવવી જોઈએ, અને એ જ આપણે કહી શકીએ કે ભાઈ આ જો દુનિયામાં કમાવા જેવી ચીજ હોય ને, તો ધન દોલત નથી, સાચી મિત્રતા કમાવો. અને જો આ ચીજ માટે જો તમે સમજતા હો કે ભાઈ મારી કમજોરી છે, હું બહુ બધાની વાતમાં આવી જાઉં છું ને બહુ બધાની સાથે મિત્રતા કેળવી લઉં છું ને સારા મિત્રોને બનાવવામાં મારી મુશ્કેલી છે, મારી કમજોરી છે, તો એમ નહીં સમજતા કે તમે કમજોર છો. અર્જુન પણ ત્યારે દુર્બળ થઈ ગયો હતો, એને પણ મનમાં પણ કરુણા જાગી હતી, પણ એનો મતલબ એમ નથી કે ભાઈ આપણે ડરી ગયો તો આપણે. પણ ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે એને સાથ આપે છે, જ્ઞાન રૂપી, મિત્રતા રૂપી બધી રીતે. અને આપણે કહી શકીએ કે ભાઈ સૌથી વધારે મજબૂત માણસ છે. જો તમારી મિત્રતા બનાવવાની તમારી કમજોરી છે, એમાં સારા મિત્ર જો તમે બનાવી શકો લાઈફમાં, તો તમે દુનિયાના સૌથી વધારે પાવરફુલ માણસ છો કહીશ. તો આ રીતે ઓન ધ ઇવ ઓફ ફ્રેન્ડશિપ આ બધા માટે છે, અને ડેફિનેટલી આ જ આપણને બહુ મદદ કરવાનું છે, આપણને આગળ વધારવા માટે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે પહેલો અધ્યાય જે છે આપણે શરૂ કરીએ. પ્રેક્ટિકલી અત્યારે 7:30 જેવા ટાઈમ થઈ ગયો છે. આપણે 1 કલાક થઈ ગયો છે. જો આ બધા ચાહો તો કદાચ 15-20 મિનિટ એક્સ્ટ્રા લઉં, કન્ટિન્યુ કરું, અને જો આ બધાને ટાઈમ ન હોય તો પછી આપણે કાલ પૂરતું આપણે રાખીએ. શું કહો છો? આ બધા કન્ટિન્યુ કરું? હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, ચાલો તો બધાની અનુમતિ સાથે આપણે કન્ટિન્યુ કરીએ. અને ખૂબ ખૂબ આપના બધાનો આભાર, મને આ સમય આપો છો આપનો. તો આજે હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુજી, હું ભાગવત માટે રેપ થયું છે. હા પ્રભુજી, હા, આપ તો રિપીટર છો આરામથી. અને ખૂબ ખૂબ ધન્યવાદ જોડાવા બદલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેજસ પ્રભુજી ધન્યવાદ, મનીષા માતાજી ધન્યવાદ આપના સમય આપવા બદલ. બાકી બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પ્લીઝ જોડાયેલા રહેજો. 15-20 મિનિટ લઈશ આપણે હું, કારણ કે આજે શું છે, આમ પેલા જોવા જાવ ને તો બે આપણે ચીજોને કમ્બાઈન કરીએ છીએ. એટલે આપણે એક ઓરિએન્ટેશન ક્લાસ પેલા સેપરેટ થતો, પછી આપણે ડે 1 શરૂ થતું, પણ આજે આપણે ઓરિએન્ટેશન ક્લાસ અને ડે 1 આપણે એક સાથે લીધેલું છે, એટલે થોડોક સમય વધારે લાગ્યો છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ પહેલો અધ્યાય જે છે આપણે જેનું નામ છે અર્જુન વિષાદ યોગ, અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ. તો આ જે યુદ્ધ ભૂમિ હતી એનું 3 જણાએ નિરીક્ષણ કર્યું. પેલું તો આપણે જાણ્યું કે ભાઈ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કીધું એ રીતે વચ્ચોવચ રથ લાવ્યા અને એ રીતે પોતે નિરીક્ષણ કરે છે. પછી બીજું કોણ? તો કે આ કોણ છે? આપણે કોણ કહેશે મને? ધૃતરાષ્ટ્ર. અને આ કોણ છે? રાઈટ હેન્ડ સાઈડમાં કોર્નરમાં છે દુર્યોધન. સરસ માતાજી. ઓકે, તો આ લોકો પણ છે ને નિરીક્ષણ કરતા હતા. તમે કહેશો કે ધૃતરાષ્ટ્ર તો આંધળો હતો અને ગામો દૂર બેઠો હતો, હસ્તિનાપુર બેઠો હતો, કુરુક્ષેત્રથી ઘણું દૂર હતું, એ કેવી રીતે નિરીક્ષણ કરે? તો આપણે જાણીએ છીએ કે ભાઈ સંજયને જે દિવ્ય ચક્ષુ પ્રદાન થયા હતા, એ દિવ્ય ચક્ષુ પ્રદાન દ્વારા સંજય એની લાઈવ કોમેન્ટ્રી, એટલે કે જેમ ક્યારેક મેચ દૂર ચાલતી હોય ને આપણે કેમ લાઈવ ટેલિકાસ્ટ જોતા હોઈએ ને, અને સાથે સાથે કોમેન્ટ્રી બી સાંભળતા હોય ને, એવી રીતે સંજય જે છે આપણે
પોતે દૂર બેઠેલો એને દિવ્ય ચક્ષુ પ્રદાન થયા હતા, એટલે કે લાઈવ નિહાળતો હતો, પોતે અનુભવતો હતો અને એની કોમેન્ટ્રી પોતાના મહારાજ ધૃતરાષ્ટ્રને પોતે આપતો હતો. એટલે કે એ રીતે સંજયના ચક્ષુ દ્વારા ધૃતરાષ્ટ્ર આ યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરે છે અને ડેફિનેટલી દુર્યોધન બી ત્યાં હતો. હવે આ ત્રણના નિરીક્ષણમાં જ આપણે સમરાઇઝ તરીકે આપણે પહેલો અધ્યાય સમાયેલો છે. પહેલા આપણે જોશું કે ધૃતરાષ્ટ્રની કેવી રીતે આપણે નિરીક્ષણ કરે છે, એની પ્રવૃત્તિ શું હતી, એની કેવી રીતે જોવાની દ્રષ્ટિ હતી. તો આ એકમાત્ર શ્લોક છે. આપણે જાણીએ છીએ 18 અધ્યાય છે. 18 અધ્યાયની અંદર 700 શ્લોક આવેલા છે. 700 શ્લોકમાંથી 574 શ્લોક છે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે. 84 શ્લોક આપણે અર્જુન બોલે છે. 41 શ્લોક આપણે સંજય બોલે છે અને એકમાત્ર શ્લોક જે કહીએ કે આપણે કે આ ભગવદ ગીતાનો ઓપનિંગ શ્લોક તરીકે અથવા પહેલો અથવા છેલ્લો શ્લોક જે છે આ ધૃતરાષ્ટ્ર બોલે છે. તો ધૃતરાષ્ટ્ર શું કહે છે? ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે આ શ્લોક દ્વારા અર્જુન સંજયને પૂછે છે કે શું? તો કે ધર્મ ક્ષેત્રે. શું કામ એ ધર્મ ક્ષેત્રને કહેવામાં આવેલું છે? કોઈ આઈડિયા કોઈને? શું કામ એ ધર્મ ક્ષેત્ર કહેવાય છે? હરે કૃષ્ણ પ્રભુજી. જય માતાજી. હરે કૃષ્ણ. હા, કુરુવંશના પૂર્વજોએ ત્યાં તપ કરેલું હતું, તો એ કર્મક્ષેત્રની ભૂમિ હતી અને ધર્મભૂમિ હતી. બરોબર, ધન્યવાદ વિજય માતાજી. કે કુરુક્ષેત્રની જે યુદ્ધ ભૂમિ હતી અને ધર્મક્ષેત્ર એટલા માટે કહેવાય છે કે કારણ કે કુરુ વંશજોના પૂર્વજો લોકોએ ત્યાં બહુ કઠોર સાધના કરેલી હતી, યજ્ઞ અને તપ બધા કરેલા હતા અને એ તપોભૂમિ એવા આશીર્વાદ વચનથી આપણે પ્રાપ્ત થયેલી હતી કે એ ભૂમિ ઉપર જો કોઈ યુદ્ધ બી થશે ને તો એમાં પણ જે સાચા અને ધર્મના માર્ગ ઉપર હશે ને એ હંમેશા વિજય નીવડશે, એટલે કે એમનો હંમેશા વિજય થશે. એટલા માટે એને ધર્મક્ષેત્ર કહેવાય છે. બીજું એ રીતે કે ભાઈ ત્યાં સાચા અને ખોટા વચ્ચે, નીતિ અને અનીતિ વચ્ચે અને ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં પોતે હાજર હતા, એટલે કે આ બધાના કારણે પણ એને ધર્મક્ષેત્ર કહેવાય છે. કુરુક્ષેત્ર આજની તારીખમાં આપણે જાણીએ છીએ ભારતમાં આપણે એક જગ્યાનું નામ છે. આપણે સમવેતા એટલે કે ભેગા થયેલા અને યુયુત્સવ એટલે કે ભાઈ શું લડવા માટે, એટલે કે ફાઇટ કરવા માટે, અને મામકા એટલે કે મારા અને પાંડવશ્ચૈવ એટલે કે પાંડવના પુત્ર કિમ કુર્વત એટલે કે શું કરે છે. એવી રીતે એ સંજયને ધૃતરાષ્ટ્ર પૂછે છે. હવે આ ધૃતરાષ્ટ્રના સવાલમાં છે ને આપણે ઘણું બધું આપણે સમજી શકીએ કે આખું મહાભારતનું કારણ છે ને કોણ હતું? તો કે આ ધૃતરાષ્ટ્ર હતા. દુર્યોધન તો છે ને એક સ્ટેજ ઉપર આપણે કઠપુતલી જેવું પાત્ર હતું, પણ એની પાછળના પ્રોડ્યુસર અને ડાયરેક્ટર જો હોય ને તો એ આ ધૃતરાષ્ટ્ર હતા. એને જ આખું કહીએ ને કે મહાભારત આપણે એના કારણે જ આપણે રચાયેલું. તો કે કેવી રીતે રચાયેલું એ પણ આપણે સમજશું. એ જ આ શ્લોકના જ આપણે વિશ્લેષણાત્મક આપણે એને સમજવાની કોશિશ કરશું. સૌથી પ્રથમ તો શું અહીંયા જે ધૃતરાષ્ટ્રની જે જોવાની દ્રષ્ટિ શું છે? શંકાસ્પદ છે, એટલે કે એને ડાઉટ લાગે છે કે ભાઈ યુદ્ધ થયું હશે કે નહીં થયું હશે, યુદ્ધ કેવી રીતે થયું હશે, મારા પુત્રોએ શું કર્યું હશે, એના પુત્રોએ શું કર્યું હશે. એટલે કે આવી એક શંકાસ્પદથી ક્યુરિયોસિટીથી એ પ્રશ્ન પૂછે છે સંજયને. બીજું શું છે? તો કે ભયભીત છે. ભયભીત શું કામે? કારણ કે એ પોતે જાણતા હતા કે ભાઈ ધર્મક્ષેત્રનું મહત્વ શું છે. એ પોતે જાણતા હતા કે ભાઈ મારા પુત્રો ખોટી રીતનો સાથ આપે છે અને પોતે પણ જાણતા હતા કે ભાઈ મેં પોતે બી શું કરેલું છે. એટલે કે ભાઈ પોતે પણ પક્ષપાતી હતા. એને પણ કેવી રીતે પક્ષપાતી કરીને આ મહાભારતનું આપણે કહે ને કે યુદ્ધને આમંત્રિત કરેલું હતું. હવે આ ત્રણ ચીજ બી આપણે સમજાઈએ. આપણે નેક્સ્ટ સ્લાઇડમાં એક આપણે પિક્ચર તરીકે જોઈએ કે કેવી રીતે આપણે ધૃતરાષ્ટ્રને મહાભારતના પાછળ આપણે જવાબદાર સમજી શકીએ, મહાભારતના યુદ્ધના. આપણે તો કે જેમ માની લો કોઈ આપણે સારી ચીજ બનાવી હોય ઘરમાં, કોઈ સારી ચીજનું આપણે ઓર્ગેનાઇઝ કરવું હોય ત્યારે આપણે શું છે દૂધની કોઈ મીઠાઈ બનાવીએ તો દૂધમાં આપણે શું ખીર બનાવીએ કે સાકર નાખીને બધું કરીએ ને આપણે. પણ જો દૂધમાં આવી રીતે આપણે લીંબુ નીચોવી દઈએ તો શું થાય? આપણે દૂધ ફાટી ગયું કહેવાય ને. દૂધ ફાટવાનો મતલબ શું છે? તો કે ભાઈ એનો પાણીનો પાર્ટ હોય અલગ પડી જાય અને જે ક્રીમી પાર્ટ હોય અલગ પડી જાય. તો ધૃતરાષ્ટ્ર છે ને સાકર મેળવવાની બદલે છે ને લીંબુ નીચોવ્યું દૂધમાં. કેવી રીતે? તો કે ભાઈ એને શું કર્યું? પોતાના જ કુટુંબના બે ભાગલા કરી નાખ્યા. મામકા એટલે કે મારા અને પાંડવશ્ચૈવ એટલે કે પાંડવના. આપણે જાણીએ છીએ કે ભાઈ ધૃતરાષ્ટ્ર મહારાજ અને પાંડુપુત્ર બંને સગા ભાઈઓ હતા અને કોઈક કારણસર આપણે શું છે કે ભાઈ થોડુંક આપણે બેકગ્રાઉન્ડમાં જઈએ છીએ અત્યારે કે કોઈક કારણસર શું છે ધૃતરાષ્ટ્ર આપણે જાણીએ છીએ કે જન્મથી જ આપણે અંધ હતા. એટલે કે મોટા પુત્ર હતા બરાબર છે પણ અંધ હતા. અને એ ટાઈમમાં શું છે જે ક્ષત્રિય પરંપરા અને રાજવંશી પરંપરા હતી એમાં શું છે જે લાયક પુત્ર હોય, મોટો પુત્ર હોય ને એને જ આપણે રાજગાદી અપાય.
મોટો ભલે હોય પણ લાયક ન હોય ને તો એ રાજગાદીને યોગ્ય નથી. તો આવી રીતે પોતાની કંઈક શારીરિક ખોડખાપણને કારણે એ રાજગાદીને યોગ્ય નથી મનાતા. એટલે કે એ લાભ એને આપવામાં આવતો નથી, એને કુરુવંશના આપણે રાજગાદીનો બેનિફિટ આપવામાં આવતો નથી. હવે વારો કોનો આવ્યો? તો કે પાંડુપુત્રનો. તો પાંડુપુત્ર પૂરા સક્ષમ હતા અને પૂરેપૂરા લાયક હતા. એટલે કે પોતાની લાયકાત, કાબેલિયત અને એબિલિટીના હિસાબે પાંડુપુત્રને રાજગાદી મળેલી હતી. એમ નથી કે પોતે લાયક નહોતા અને ધૃતરાષ્ટ્ર એ પ્રમાણે લાયક નહોતા. તો આ જે સૌથી પહેલો જે ખટકો છે ને એ ધૃતરાષ્ટ્રના મનમાં રહી જાય છે કે હું મોટો પુત્ર હતો ને મારો અધિકાર હતો ને મને કેમ રાજગાદી ન મળી. એટલે કે એ સમજે છે કે ભાઈ મને રાજગાદી મળવાથી મારો અધિકાર છીનવામાં આવેલો છે, વંચિત કરવામાં આવેલો છે મને. એટલે કે એ પોતાને પોતે અલગ તારવી દે છે. અને આવી રીતે પછી એ શું કામે કરે છે? તો કે ભાઈ રાજગાદી મેળવવા માટે. અને ઈ એટલે કે એક મીઠાઈ રૂપી શું બનાવે? જેમ કે રસગુલ્લા બનાવવા હોય તો ડેફિનેટલી આપણે પાણીનો આવી રીતે છનો નહીં બનાવવું પડે. એટલે કે આવી રીતે રાજગાદી મેળવવા માટે પોતે જ પોતાના કુટુંબના ભાગલા કરી નાખે છે. મામકા અને પાંડવાશ્રીને એવી રીતે અલગ અલગ સમજે છે. અને જ્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ પાંડુપુત્રનું અકારણસર મૃત્યુ થઈ ગયું હતું, વહેલું મૃત્યુ થઈ ગયું હતું, તો મોટા ભાઈ તરીકે એને રિપ્રેઝેન્ટેટિવ અથવા કેરટેકર આપણે એટલે કે નોમિનેટેડ તરીકે એને ત્યાં ગાદી સોંપવામાં આવે છે. એના અધિકાર તરીકે નહીં, પણ શું કે ભાઈ પાંડુપુત્ર હજી માઇનોર છે, એટલે એ લોકો પણ હજી લાયક નથી રાજગાદી મેળવવા માટે. અને ધૃતરાષ્ટ્રના પુત્રો પણ નાના છે બધા. એટલે કે પાંડુના રિપ્રેઝેન્ટેટિવ તરીકે, નિમિત્ત તરીકે ગાદી સોંપવામાં આવે છે. જેમ કોઈ પ્રાઇમ મિનિસ્ટરનું મૃત્યુ થઈ ગયું હોય અકાળે અને કોઈ મિડ ટર્મ માટે કોઈ કેવી રીતે કેરટેકર પ્રાઇમ મિનિસ્ટર નિયુક્ત કરવામાં આવે, એવી રીતે ધૃતરાષ્ટ્રને ત્યાં બેસાડવામાં આવે છે. અને એ લાંબા કાળ સુધી રાજ્ય કરે છે. ત્યારે હવે શું છે, લાંબા કાળ સુધી રાજ્ય કરે છે એટલે કે એને આદત પડી જાય છે. હવે એને લાગે છે કે ભાઈ આ ગાદી તો મારી જ છે, મારા ઉપર જ મારો અધિકાર છે અને મારા પછી મારા પુત્રનો એટલે કે દુર્યોધનનો જ અધિકાર છે. એટલે કે આવી રીતે પોતે સમજી બેસે છે. પછી આપણે જોઈએ કે હવે આપણે દુર્યોધનની પ્રતિક્રિયા જોઈએ. તો દુર્યોધનની પ્રતિક્રિયા શું હોય છે? તો કે ત્રીજા શ્લોકમાં શું છે, એ એના ગુરુ દ્રોણાચાર્ય પાસે જાય છે. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપણા બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. આપણે આવી રીતે કહીને એના ગુરુ પાસે જાય છે. તો આમાં પણ છે ને દુર્યોધનના છે ને જોવાની પ્રતિક્રિયા છે, એની બોલવાની પ્રતિક્રિયા, એની બોડી લેંગ્વેજ અને જેના ભાવ છે ને એ આપણે જોઈએ કેવા છે. આપણે યુદ્ધ ભૂમિ પર હતું, ગુરુ દ્રોણાચાર્યના ગુરુ હતા, ત્યારે શું આવી રીતે એની પાસે જવું જોઈએ? એને આદરપૂર્વક એના પગે પડીને આપણે આશીર્વાદ લેવા જોઈએ ને. એની બદલે શું કેવા કટુ વચનો વાપરે છે, કેવા કટાક્ષ ભર્યા વચનો વાપરે છે, આપણે સાંભળીએ. તો કે ભાઈ શ્લોક ઉપરથી કદાચ આપણને ન સમજાય તો આના માટે પણ થોડોક આપણે બેકગ્રાઉન્ડમાં જઈએ કે કેવી રીતે અર્જુન દુર્યોધનના શબ્દોમાં કટાક્ષ ભરેલા છે, અપમાનિત શબ્દો છે દ્રોણાચાર્ય માટે. તો કે એને શું કીધું? હે આચાર્ય, પાંડુ પુત્રોની વિશાળ સેનાને જુઓ. બરોબર, કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય, અહીંયાથી એના કટાક્ષ શરૂ થાય છે. બધા બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્ર. સૌ પ્રથમ એ દ્રુપદ પુત્રનું નામ શું કામ લે છે? દ્રુપદ પુત્ર એટલે કોણ? તો કે ધૃષ્ટદ્યુમ્ન. ધૃષ્ટદ્યુમ્ન કોણ હતા? તો કે ભાઈ પાંડવ સેનાના અત્યારે સેનાપતિ હતા. તો એવી રીતે જયારે દ્રુપદનું નામ સીધો તો કહી શકતો હતો ને ધૃષ્ટદ્યુમ્ન, પણ એ શું કે છે? દ્રુપદ પુત્ર. તો કે ભાઈ ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ જે છે એ આપણે બહુ ગાઢ મિત્રો હતા, એટલે કે લંગોટિયા મિત્ર હતા, બહુ ગાઢ મિત્રતા હતી. પણ અમુક કારણસર કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે બંને એકબીજાના દુશ્મન બની જાય છે, બંને એકબીજાના વેરી બની જાય છે. અને બંને આપણે કે બાપે માયરા વેર હોય એવા થઈ જાય છે આપણે. તો એટલા માટે અહીંયા દુર્યોધન શું છે, એટલે એ મિત્રતા એટલે કે શું દુશ્મની યાદ દેવડાવવા માટે એને કહે છે કે દ્રુપદ પુત્ર. એટલે કે દુશ્મની પહેલા દ્રુપદનું નામ લઈને કે છે કે જો તમારો દુશ્મન જે છે ને, તમે ભૂલતા નહીં કોણ છે? ધૃષ્ટદ્યુમ્ન. તો કે તમારો દુશ્મન દ્રુપદનો પુત્ર છે, એવી રીતે કરીને એને યાદ દેવડાવે છે. પછી હવે એનો જે પુત્ર ધૃષ્ટદ્યુમ્ન હતો એ કેવી રીતે દ્રુપદે પ્રાપ્ત કર્યો હતો? તો કે ભાઈ દ્રુપદને શું છે, આ ગુરુ દ્રોણાચાર્યને હણવાતા, એટલે ઈ જો હણે તો એને શું છે, બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એટલે ઈ એક યજ્ઞ કરે છે અને ઈ યજ્ઞ દ્વારા એને આ પુત્ર પ્રાપ્ત થાય છે કે જેના દ્વારા એને બ્રહ્મ હત્યાનું પાપ ન લાગે. એટલે કે એકમાત્ર ઉદ્દેશ શું હતો ધૃષ્ટદ્યુમ્નનો? તો કે ભાઈ ગુરુ દ્રોણાચાર્યની હત્યા કરવી અને એના દ્વારા એનું જીવન સાર્થક કરવું હતું એને. એટલે એની સાથે સાથે યજ્ઞમાંથી દ્રુપદને શું છે, એક પુત્રી બી થાય છે ને દ્રૌપદી હતી. તો આવી રીતે એ દ્રુપદ પુત્ર મોટો થાય છે અને શિક્ષા લેવા એટલે કે જ્ઞાન લેવા કોની પાસે આવે છે? તો કે ગુરુ દ્રોણાચાર્ય પાસે જ આવે છે. અને ગુરુ દ્રોણાચાર્ય જાણતા હતા કે ભાઈ આગળ જઈને આ જ મારા મૃત્યુનું કારણ થશે,
તેમ છતાં પણ પોતાનો સ્વધર્મ હતો અને સામે આવેલો કોઈ શિષ્ય હોય, બધી લાયકાત ધરાવતો હોય, શરણાગતિ લે તો એને જ્ઞાન આપવું જોઈએ. એટલે આ બધું જાણ્યા છતાં બી ગુરુ દ્રોણાચાર્ય એને જ્ઞાન આપે છે. એટલા માટે પછી બીજા કટાક્ષ ભરેલા શબ્દ શું છે દુર્યોધનમાં, તમે જો શું કે છે, બુદ્ધિમાન શિષ્ય. એટલે કે જે શિષ્યને તમે જ્ઞાન આપ્યું છે આજે કેટલો બુદ્ધિમાન છે. એટલે કે ઇનડાયરેક્ટલી એનો મતલબ શું, તમે કેટલા મૂર્ખ છો. તમે જાણતા હતા કે તમારો મૃત્યુનું કારણ બનવાનું છે, તેમ છતાં તમે એને શિષ્ય બનાવ્યો, તમે એને જ્ઞાન આપ્યું, અને આજે એ જ તમારી સામેની યુદ્ધમાં સેનાપતિ બનીને તમને હણવા આવેલો છે તમારે, તો તમે કેટલા મૂર્ખ કહેવા, બોલો. એટલે કે આવી રીતે શબ્દો વાપરીને એ ગુરુ દ્રોણાચાર્યને કટાક્ષ ભરેલા અને અપમાનિત શબ્દોથી વર્ણવે છે કે આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી, હવે સાથે સાથે એ પણ શું કે છે, નિપુણતાથી. અરે ભાઈ, ગુરુ જે હોય એનાથી વધારે એક્સપર્ટ થોડીને હોય કાંઈ. તેમ છતાં પણ એ શું કે છે કે જો એ કેટલો એક્સપર્ટ છે, કેટલી સરસ રીતે એને પોતાની વ્યૂહરચના કરેલી છે, અને તમે જુઓ. એટલે કે આવી રીતે બધા કેટલા કટાક્ષ ભરેલા શબ્દો છે. હજી દુર્યોધનના છે ને બીજા આપણે કહી શકીએ કે ભાઈ બહુ પોલિટિકલ બી હતો, એ પણ આ બધા શ્લોકમાંથી આપણે વર્ણવાય છે. તો ત્રીજા શ્લોકમાં આ રીતે આપણે જોયું કે કેવી રીતે કટાક્ષ ભરેલા અપમાનિત શબ્દો એને વર્ણવ્યા સૌથી પહેલા એના ગુરુ દ્રોણા પ્રત્યે. પછી ચોથા, પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં શું કે છે, તેણે પાંડવ પક્ષના તમામ મહાનાયકોનો ઉલ્લેખ કર્યો જેથી દ્રોણાચાર્યને યુદ્ધને ગંભીરતાથી લે. તે કહે છે કે ભીમ, અર્જુન જેવા. આ શું કામે કે છે, તો કે ભાઈ ગુરુ દ્રોણાચાર્યને છે ને એના પુત્ર અશ્વત્થામા કરતા પણ વધારે છે ને પ્રિય અર્જુન હતો આપણે. એટલે કે ભીમ, અર્જુન ને બધાના નામ લે છે અને એવી રીતે કે છે કે ભાઈ તમે આ બધાને ભૂલો નહીં, તમારા બધાની સાથે લાઇટલી તમારે નથી લેવાનું. ભલે તમારા પ્રિય છે, તમારા માનીતા છે, તમારો પ્રિય શિષ્ય છે, બધું છે, પણ આની બધાની સામે તમારે લડવાનું છે. ત્યારે તમારે એને લાઇટલી નથી લેવાનું. એટલે તેને વોર્નિંગ આપે છે. અને આવી રીતે જો કટાક્ષ ભર્યા શબ્દો કહે તો સામેવાળા માણસને જરા ગુસ્સો આવે કે નહીં, એ તો તરત કે ને કે જા, તને મારા ઉપર વિશ્વાસ નથી કે ચાલ હું તો હાલતો થયો, તારે લડવું હોય તો તું તારું યુદ્ધ લડ. એટલે કે હવે શું છે, થોડું બટર કરે છે, થોડું પોલિશિંગ કરે છે. આપણે જેમ આપણે એક મેનેજમેન્ટ સ્કિલ હોય ને, કેરોટ એન્ડ સ્ટીક એપ્રોચ. એટલે કે આટલું બધું એને અપમાનિત અને કટાક્ષ ભર્યા શબ્દો વાપર્યા પછી હવે શું કહે છે સાતમા શ્લોકમાં, બ્રાહ્મણ શ્રેષ્ઠ. એટલે કે એને ઊંચી પદવી આપે છે, હવે એને ઊંચે ચડાવે છે. પછી આઠમા શ્લોકમાં શું કહે છે, પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા ગુરુ દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કરે છે કે જેઓ સૌથી મોટા હતા. ભીષ્મ પછી કર્ણ. ઉંમરમાં ભીષ્મ પિતામાં મોટા હતા, પણ એમને નથી સંબોધતો, કારણ કે અત્યારે શું થોડું બટર લગાવે છે ને, એટલે મસ્કા પોલીસ કરે છે હવે. કારણ કે પેલા તો ઘણું બધું એને ઘા પહોંચાડી દીધા, વાણીના ઘા બહુ આકરા હોય આપણે, એવી રીતે હવે તેના ઉપર થોડો મલમ લગાડે છે. એટલે કે છે કે ભાઈ ભીષ્મ કરતા પણ પેલા પોતે ગુરુ દ્રોણાચાર્યનું નામ લે છે આવી રીતે. અને આઠમા શ્લોકમાં હજી કે છે ફરીથી પાછું આપણે કે ભાઈ તેમણે મુખ્ય પુરુષો તરીકે કૃપાચાર્ય, દ્રોણાચાર્યના શાળા, અશ્વત્થામા દ્રોણાચાર્યના પુત્રના નામનો ઉલ્લેખ કર્યો. આમાં શું કામ એ પોતાના કૃપાચાર્યના, અશ્વત્થામાના નામ લે છે, તો કે ભાઈ તમે અહીંયા એકલા નથી લડતા, યાદ રાખજો, તમે જો ઠીકથી ન લડ્યા, અર્જુનને બધા વચ્ચે પક્ષપાત કર્યો તો તમારા પુત્રો બી હણાશે, અશ્વત્થામા બી મરશે, તમારો શાળો બી મરશે. એ બધા બી ભૂલતા નહીં તમે. કેવો મોટો પોલિટિશિયન છે તમે જુઓ. એટલે કે આવી રીતે એ આખી એનું યુદ્ધ ભૂમિ જોવાનું નિરીક્ષણ હતું. ક્યાંય કરુણા કે ક્યાંય છે. હવે આપણે જોઈએ અર્જુન. તો આના પહેલા શું છે, 19મા શ્લોકમાં બધા આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા બધા વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રના હૃદયોને વિદીર્ણ કર્યા. એટલે કે શું છે, એ પ્રમાણે ત્યારે શું છે, અલગ અલગ શંખનાદ થતા. આપણે કે શું કામે થતા, કારણ કે બે કારણ હતા આપણે. એક તો શું છે કે ભાઈ જેમ કે ક્ષત્રિય લોકોને જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર જવાનું હોય ને ત્યારે એ લોકો માટે બહુ મોટો અવસર હોય. આપણે ત્યાં ચાલો પોતાનું ખમીર દેખાડવાનું, પોતાનું જોર દેખાડવાનું, એવી રીતે બધાના શંખનાદ ને બધું થાય. પોતે બહુ હર્ષિત હોય, પોતે બહુ ખુશ હોય આપણે. અને બીજું કારણ શું, તો કે એમની સાથે જે સેના હોય ને એને પણ મોટિવેટ કરવા માટે, એને ઉત્સાહિત કરવા માટે આવી રીતે અલગ અલગ આપણે બેન્ડ બાજા, શંખનાદ, રણશિંગા ને બધું થતું. તો એ રીતે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણે પંચજન્ય નામનો શંખનાદ કરે છે, અર્જુન દેવદંત નામનો શંખનાદ કરે છે, પછી યુધિષ્ઠિર આપણે અનંત વિજય નામનો શંખનાદ કરે છે, ભીમ પૌંડ્ર નામનો, અને નકુળ અને સહદેવ આપણે મણિપુષ્પક અને સુઘોષા નામનો શંખનાદ કરે છે. અને આવી રીતે જયારે શંખનાદ કરે છે ત્યારે સંજય જે પ્રમાણે વર્ણવે છે એ શું કે છે, ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયોને વિદીર્ણ કરે. એટલે લોકોના હૃદયને આર પાર કરી ગયા, એટલી મોટી ગર્જના થઈ હતી. આપણે બધા લોકો ડરી ગયા હતા, ભયભીત થઈ ગયા હતા, કંપિત થઈ ગયા હતા. આના દ્વારા બી આપણે સમજી શકીએ છીએ
કે સંજય જેટલો દૂર બેઠેલો હતો એ ખાલી જોતો નહોતો પણ એને અનુભવતો હતો, કારણ કે અધરવાઇઝ એ કેવી રીતે કહી શકે કે ભાઈ આવી રીતે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિદીર્ણ કર્યા. આ રીતે આપણે સંજય બધું ત્યાં વર્ણવે છે. હવે આપણે જોઈએ અર્જુનની પ્રક્રિયા, જે આપણે કહી શકીએ કે ભાઈ કોર છે આપણા અધ્યાયનો, અર્જુન વિષાદ્યો. તો અર્જુનને શું છે એ કેવી રીતે નિરીક્ષણ કરે છે, તો કે 28મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સજ્જનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. એટલે કે હવે અર્જુન કહે છે કે ભાઈ મારા પ્રિયજનો છે, મારા ગુરુજનો છે, મારા આપ્તજનો છે, મારા મિત્રો છે, મારા પૌત્રો છે, મારા પુત્રો છે, મારા બધા મામાઓ છે, આ બધાની સામે મારે યુદ્ધ કરવાનું. અને એ બધાનું જોઈને શું છે, એના અંગ ધ્રુજવા માંડે છે, પોતે કાંપવા માંડે છે. એટલે કે ડરી ગયો છે. શું? તો કે કરુણાથી, લાગણી ભાવ, આ બધાની સામે મારે યુદ્ધ કરવાનું. જેના ખોળામાં હું રમ્યો છું નાનપણથી એવા ભીષ્મ પિતામહની સામે મારે યુદ્ધ લડવાનું. જેણે ગુરુએ મને શિક્ષા આપી છે, મને જ્ઞાન આપ્યું છે, એની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. આવી બધી લાગણી અને કરુણા એના મનમાં જન્મે છે અને એનાથી આપણે પોતે ભયભીત થાય છે. ડરતો નથી પણ કરુણાથી પોતે ભયભીત થયેલો છે, એનું હૃદય દુર્બળ થયેલું છે. પછી શું છે 31મા શ્લોકમાં, તો કે ભાઈ આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હળવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી, અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. માની લ્યો આ બધાને હણીને મને રાજ્ય મળી બી જશે, મેં માની લ્યો બધાને હરાવી નાખ્યા, બધા મરી બી ગયા, મને રાજ્ય મળી બી ગયું, તો પણ એનું મને સુખ શું મળશે? આજે કોઈ માની લો આપણે કોઈ પાર્ટી ઓર્ગેનાઇઝ કરેલી હોય, આપણા બધા ઓળખીતા પાળખીતા ને બધાને આપણે બોલાવ્યા હોય અને કોઈ કારણસર એવું કંઈક થઈ ગયું, સંજોગ વરસાદ, માની લો બહુ વરસાદ આવી ગયો કે કંઈક એવું થઈ ગયું કે કોઈ પાર્ટીમાં આવી જ ન શક્યા, તો આપણે શું એકલા એકલા સેલિબ્રેટ કરી શકીએ? માની લો છોકરાની બર્થડે પાર્ટી છે, તો એ છોકરો શું એકલો એકલો કેક કાપીને પોતે આનંદિત થઈ શકે? કોની સાથે ગિફ્ટ શેર કરે, કોની સાથે પોતે રમે, કોની સાથે પોતે પોતાની વાતો બધી શેર કરે? તો ડેફિનેટલી અર્જુન પણ એવું થાય છે કે માની લો આ બધાને હરાવીને મને રાજગાદી મળી બી ગઈ, હસ્તિનાપુરની ગાદી બી મળી ગઈ, અને આખા બધા લોકોની પણ ગાદી મળી ગઈ, તો પણ મળીને શું કરીશું? કોની સાથે હું સેલિબ્રેટ કરીશ? કોની સાથે હું એન્જોય કરીશ? મને શું લાભ મળશે? એટલે કેમ લાગે છે કે ભાઈ યુદ્ધ જીતીને પણ મને કોઈ જાતનો કોઈ આનંદ નથી મળવાનો. પછી હવે ત્રીજું, તો કે ભાઈ 36મા શ્લોકમાં કહે છે કે જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું, તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું? ડેફિનેટલી એના જ કુટુંબીજનોને બધા હતા ને, અને એમાં પણ જેના ગુરુની હત્યા કરે તો ડેફિનેટલી એને પાપ પડે જ ને. આવી જ રીતે અર્જુન બી કહે છે આ બધા લોકોને મારીને, હણીને, ભલે એ લોકોએ મોટા મોટા ગુના કરેલા છે, ભલે એ લોકોએ પણ અમને મારવાની કોશિશ કરી, અમારા આવી રીતે અમારા અપકૃત્યો કર્યા, અમારું રાજ્ય હડપી લીધું, બધું કર્યું આપણે, એટલા જ માટે એને આતતાઈઓ કહેવાય છે, અને આ બધાની સજા મૃત્યુ જ છે. પણ તેમ છતાં પણ એ લોકોને હણીને અલ્ટિમેટલી અમને શું મળશે? અલ્ટિમેટલી અમે તો પાપમાં જ પડશું ને. ગિલ્ટી ફીલ કરે છે પોતાને. પછી 39મા શ્લોકમાં કહે છે કે રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. એટલે કે એક કાલ્પનિક પ્રશ્ન અથવા અવસ્થા જે છે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે. 39 થી લઈને 45મા શ્લોકમાં અર્જુન આ પ્રમાણે કહે છે, કારણ કે ત્યારે આપણે જાણીએ છીએ કે ભાઈ જે યુદ્ધ ભૂમિ ઉપર જે બહુ મોટી 31 સંખ્યામાં બધા લોકો એકત્રિત થયેલા હતા, અને એક ગણતરી પ્રમાણે 18 અક્ષોણીની જે સેના હતી એ કઈ ને કે લાખોની સંખ્યામાં હતા માણસો, અને બધા પુરુષો હતા. તો એની બધા પુરુષો જ્યાં ત્યાં યુદ્ધમાં જો હણાઈ જાય તો એના ઘરમાં શું હોય? એમના મા બાપ હોય, એમની પત્નીઓ હોય, એમના બાળકો હોય, તો એ બધાની સાર સંભાળ કોણ રાખે? કારણ કે આ લોકો જેના માટે આજીવિકે રડતા હતા. તો અર્જુન કહે છે કે એટલે કે અર્જુનની તમે જુઓ કરુણા કેવી છે, ખાલી પોતાના પ્રત્યે નથી વિચારતો કે ભાઈ અમે લોકો આ બધાને હણીને શું કરશું, આનંદ નથી ને બધું નથી, પણ અહીંયા બાકી બધા પણ જે લોકો હણાઈ થશે એ લોકોના પણ ઘર પરિવારની કેવી અવસ્થા થશે એટલું લાંબુ વિચારે છે. બોલે કે છે કે ભાઈ માની લો એ લોકોનો ઘર પરિવાર કેવી રીતે ચાલશે, અને જો ઘર પરિવાર બરાબર નહીં ચાલે તો ઘરમાં જે સ્ત્રીઓ હોય કંઈક ને કંઈક બીજો માર્ગ અપનાવે અથવા કોઈ કોનો ગેરલાભ અપનાવી લે તો એવી રીતે સ્ત્રીઓ દૂષિત થાય, અને જો સ્ત્રીઓ દૂષિત થાય તો શું છે કે ભાઈ કુળ પરંપરા આપણે કે ભાઈ વંશ પરંપરા જે ખોટી રીતે આપણે અણવાંછિત સંતાતિ પ્રદિત થાય આપણે, અને એ રીતે જો સંતાતિ થાય તો એ લોકોને પણ કોણ જ્ઞાન આપશે? એક તો શું કે ભાઈ પોતાના એક્ઝિસ્ટિંગ બાળકોને કોણ જ્ઞાન આપશે, અને જે અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે તો એને પણ કોણ જ્ઞાન આપશે?
અને હજી આગળ વિચારે છે કે જો આવી રીતે આપણા કુળ પરંપરાઓનો નાશ થશે તો આપણા જે પૂર્વજો છે એને પિંડદાન કોણ આપશે, અને જો પિંડદાન કોઈ નહીં આપે છે તો એ લોકોનું આપણે કલ્યાણ કેવી રીતે થશે. એટલે કે આટલી મોટો એક કૌટુંબિક પરંપરાનો એ ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂઆત કરે છે કાલ્પનિક. હવે પછી પાંચમું શું છે એનું, તો કે ભાઈ અસમંજસ થાય છે. એટલે કે આ બધા રીઝનને કારણે બીજા અધ્યાયના 6થા શ્લોકમાં એ કહે છે કે ભાઈ મારે યુદ્ધ નથી કરવું, યુદ્ધ કરવું તો શું કામે કરવું. એવી રીતે પોતાના શરીરના અંગો કંપા મંડે છે, આપણે ધ્રુજારી અનુભવે છે, આંખમાંથી આંસુ નીકળે છે, ચામડી બળવા લાગે છે, જીભ સુકાઈ જાય છે, એના હાથમાંથી ગાંડીવ સરકી પડે છે, અને એ રીતે યુદ્ધના છેલ્લા પૈયે બેસીને કહે છે કે હું યુદ્ધ નહીં કરું. તો આ રીતે આપણે જોયું કે અર્જુનના જે પ્રશ્નો હતા, ડેફિનેટલી આજની તારીખમાં આપણી સાથે પણ આવા જ બધા પ્રશ્નો હોય છે, અને આ જ બધાનો ઉકેલ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાલના અધ્યાયના બીજા અધ્યાયમાં એક આપણને લઈને આપણે જોશું કે કેવી રીતે ભગવાન બધાનો જવાબ આપે છે અને આપણને પણ જ્ઞાન મળશે. તો આ રીતે આપણો અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ખૂબ ખૂબ ધન્યવાદ એક્સ્ટ્રા ટાઈમ આપવા બદલ. અને હવે જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે.